તમારું બધાનું હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. પ્રભુજી એક રિક્વેસ્ટ કરી શકું છું? યસ માતાજી બોલો. હું છે ને વિડીયો એટલા માટે બંધ રાખું છું કે હું અત્યારે અમેરિકાથી જોઈન થયું છું. અત્યારે અહીંયા રાતના 10:30-11 થયા હોય છે. ઓકે. અને બહુ દીકરાની રૂમ બાજુમાં હોય છે, એ લોકોને ડિસ્ટર્બ થાય અને એ લોકોને સવારે 6 વાગે જોબ પર જવાનું હોય છે, એટલા માટે માફ કરજો પ્રભુ. ના ના કઈ વાત બિલકુલ ચિંતા ન કરો. તમારો ખૂબ ખૂબ આભાર કે તમે રાત્રે 11 વાગે પણ અમારી સાથે અમને સત્સંગનો લાભ આપો છો. થેન્ક યુ માતાજી. થેન્ક યુ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ઓકે, તમારું બધાનું સ્વાગત છે ઇસ્કોન મેંગલુરુ નંતુર શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ તરફથી તમારું હાર્દિક સ્વાગત છે. યસ મેહુલજી, હરે કૃષ્ણ. વેલકમ કૃષ્ણલજી, વેલકમ. સ્વાગત છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. રાધા ગોવિંદ ટેમ્પલ તરફથી તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. મને ખૂબ આનંદ થાય છે કે તમે 12 ચેપ્ટર ફિનિશ કરી અને હવે જે લાસ્ટ પોર્શન છે, જે છેલ્લો મોડ્યુલ છે, જે 6 ચેપ્ટરનો, એમાં આપણે બધા આજે પ્રવેશ કરી રહ્યા છીએ. તમે બધા આજ ઉત્સાહ અને એ જ ધૈર્ય સાથે તમે અમારી સાથે જોડાયા છો. તમારું બધાનું સ્વાગત છે. તમારું બધાનું આભાર. વેલકમ. શરૂઆત કરીએ. શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીએ. ભગવાનના શાશ્વત ભક્ત અર્જુનજીના ચરણોમાં વંદન કરીએ. શિલા પ્રભુપાદની કૃપા માટે આપણે યાચના કરીએ. ભગવાનના ભક્ત છે પતાકા સ્વામીજી મહારાજ નામ અનિષ્ટદાસ પ્રભુના ચરણ કમળમાં આપણે ઓમ અજ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાન્તિકમ વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુમ વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગરજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદા સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ હે કૃષ્ણા કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી પ્रणमामि हरि प्रिय वांछा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिन् इति नामिने नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य देश तारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे. हरे कृष्ण एवरीवन. हरे कृष्ण હરે કૃષ્ણ. हरे कृष्ण. हरे कृष्ण. वेलकम. स्वागत है તમારું બધા. हरे कृष्ण प्रभु जी. हरे कृष्ण माताजी. वेलकम. સ્લાઇડ વિઝિબલ છે ને જિગ્નેશ દરબારજી? વોઇસ ને સ્લાઇડ દેખાય છે બરાબર? બધું બરાબર છે. ઓકે. સુંદર મજાનું ચેપ્ટર છે. ભક્તિ યોગના 6 ચેપ્ટર આપણે પૂર્ણ કરીએ. હવે ભગવાન આપણને પ્રેક્ટિકલ લેબોરેટરીમાં લઈ જઈ રહ્યા છે. પેલા આપણને કર્મયોગ દ્વારા ભગવાનની કઈ રીતના ભક્તિ કરવી એ આપણે જોયું પેલા 6 ચેપ્ટરમાં. થોડું એમાં પણ જ્ઞાન યોગ ભક્તિ યોગ છે જ, અને વચ્ચેના જે પ્યોર ભક્તિ યોગ છે તે ભગવાને આપણને કાલે સમજાવ્યું ભાઈ અનન્ય ભક્તિ કઈ રીતના કરી શકાય. બરાબર. ભગવાને આપણને 11મા ચેપ્ટરમાં કીધું કે ભગવાનનું ઓરિજિનલ સ્વરૂપ કયું છે. દ્વિભુજ શ્યામ સુંદર મુરલી મનોહર ઓરિજિનલ સ્વરૂપ છે. ભગવાને આપણને એ પણ કીધું કે નારાયણ પણ મારામાંથી આવે છે, વિષ્ણુ પણ મારામાંથી આવે છે, શિવજી પણ મારામાંથી આવે છે. આપણે બધું 10મા અને 11મા ચેપ્ટરમાં જોઈ લીધું. બરાબર. હવે 11મા ચેપ્ટરના અંતે ભગવાને એ પણ કીધું કે દ્વિભુજ શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ જે છે મારું ઓરિજિનલ સ્વરૂપ છે, અને એ માત્ર અનન્ય ભક્તિ દ્વારા જ એમના દર્શન થઈ શકે છે, જેના માટે દેવો પણ લલાયત રહે છે. બરાબર છે. એ આપણે જોયું. એટલા માટે આપણે 12મા ચેપ્ટરમાં ભગવાને એ પણ સમજાવી દીધું કે ભાઈ અનન્ય ભક્તિ શું છે, કેવી રીતના કરવા.
હવે ભગવાન આપણને પ્રેક્ટિકલ લેબમાં લઈ જાય છે અને અહીંયા આપણને આ ચેપ્ટરની અંદર આત્મા અને પરમાત્માનું જે ડિફરન્શિયલ જે નોલેજ છે, જે તફાવત છે, જે ભેદ છે સોલ અને સુપર સોલની અંદર, એ આપણે આ ચેપ્ટરમાંથી શીખીશું. જો ચેપ્ટરનું નામ છે ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ. પ્રભુપાદની બુક્સની અંદર આપણે જોઈએ તેનું ટાઇટલ છે પ્રકૃતિ, પુરુષ અને ચેતના. એ ત્રણ વસ્તુ આપણે આમાં સમજીશું કે પુરુષ એટલે શું, પ્રકૃતિ એટલે શું, ચેતના એટલે શું. ક્ષેત્ર એટલે તમને બધાને ખબર છે કે ક્ષેત્ર એટલે ખેતર, ખેતર ઉપરથી નામ છે ક્ષેત્ર, બરાબર. હવે હું તમને એક પ્રશ્ન કરું કે મારી જમીન છે, થોડુંક આપણે પૂર્વ બંધારણ જોઈ લઈએ અને પેલા બે શ્લોક આપણે સમજી લેશું એટલે આપણું આ ચેપ્ટર છે એ કવર થઈ ગયું. આ ચેપ્ટર છે થોડુંક ટેકનિકલ ચેપ્ટર છે, બીજા ચેપ્ટર જેવું નથી, થોડું ટેકનિકલ છે, પણ પેલા 2-3 શ્લોક આપણને સમજાઈ જાય એટલે આ ચેપ્ટરનો સાર છે શરૂઆતમાં જ આવી જાય છે. ઓકે, તો મારો પ્રશ્ન એ હતો કે મારી જમીન છે, બરાબર, તો એ ક્યાં છે, કેવડી છે અને કઈ પરિસ્થિતિમાં છે, બરાબર, એની એક્ઝેક્ટ માહિતી કોની પાસે હોઈ શકે? તમે અનમ્યુટ કરો. જે નવા પાર્ટિસિપન્ટ છે જરૂર પાર્ટિસિપેટ થાવ અને આપણે બધા ચર્ચામાં સાથે રહીએ તો આનંદ થાય. બોલો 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 બોલો. ઘણા નવા પાર્ટિસિપન્ટ છે તો એ પણ બોલી શકે છે. મારું બહુ સિમ્પલ પ્રશ્ન છે, તમે અનમ્યુટ કરીને બોલો. ચલો, આપણે હેન્ડ રેસ નથી રાખવી, આપણને પોતાને જ ખબર હોય ને કે આપણું ખેતર કેટલું છે. યસ જ્યોતિ માતાજી, આપણને મને ખબર છે બરાબર છે કે મારું ખેતર ટીટી સર્વની ઓફિસમાં ને એમાં આપણે ખબર હોય કે આપણી જમીન પર શું છે. બરાબર. મેહુલજી, ગાયત્રીજી, બેલા માતાજી, જ્યોતિજી, આપણે અને ગવર્મેન્ટ ગવર્મેન્ટમાં ખબર હોય અને એક આપણને ખબર હોય અજયજી, બરાબર છે. જો મારી જમીન છે અથવા તમારી જમીન છે તો એ બે જગ્યાએથી તમને એની પ્રોપર ડિટેલ મળે, કારણ કે બે જગ્યાએ એના દસ્તાવેજ છે, ડોક્યુમેન્ટ છે. એક તો મારી પાસે છે એટલે મને ખ્યાલ છે કે મારી ડાબી સાઈડમાં કોનું ખેતર છે, જમણી સાઈડમાં કોનું ખેતર છે, બરાબર, ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમમાં શું કન્ડિશન છે. અને બીજું એ સેમ ડિટેલ તમને મળી જાય સિટી સર્વેની ઓફિસમાં, બરાબર, ગવર્મેન્ટના જે તે ખાતા છે એની અંદર તમને મળી જાય. તો આ બે જગ્યાએથી તમને આ રેકોર્ડ મળી શકે છે, બરાબર છે. હવે આ પૂર્વ બંધારણ સાથે આપણે આ ચેપ્ટરમાં આગળ વધવાના છીએ, બરાબર. હમણાં આપણે એને કનેક્ટ કરીશું. હવે અર્જુનજી પૂછી રહ્યા છે, જો અત્યાર સુધી આપણને અનન્ય ભક્તિની બધી વાત ભગવાને કહી દીધી, આપણે શરીર નથી આત્મા છીએ એ પણ વાત કરી દીધી, પણ હવે અર્જુનજી છે ને એ થોડુંક ડિટેલમાં જવા માંગે છે કે ભગવાન હજી તમે છે ને આત્મા અને પરમાત્મા વિશેનું જ્ઞાન છે ને એમને થોડું ડિટેલમાં આપો. એક્ઝેક્ટલી પરમાત્મા ક્યાં છે, શું કરી રહ્યા છે, બરાબર, અને પરમાત્મા કોણ છે, આ બધું જ્ઞાન તમે મને આપો પ્રભુ. એટલે અર્જુન પૂછે છે કે પ્રકૃતિમ પુરુષમ ચેવ ક્ષેત્રમ ક્ષેત્રજ્ઞમેવ ચ એતદ્વેતુમિચ્છામિ જ્ઞાનમ જ્ઞેય ચ કેશવ. અર્જુન પૂછી રહ્યા છે. પહેલા શ્લોકમાં અર્જુનજી પ્રશ્ન પૂછે છે. શું પૂછે છે? તો કે અર્જુન કહે છે કે હે કૃષ્ણ, હું પ્રકૃતિ તથા પુરુષ, પુરુષ એટલે ભોગતા, જો પુરુષ એટલે મેલ ફિમેલ ની વાત નથી, ઓબ્વિયસલી ભગવાન છે પુરુષ છે, પણ પુરુષનો જે અર્થ છે એ અલ્ટિમેટ સુપ્રીમ એન્જોયર, અલ્ટિમેટ એન્જોયર એટલે પુરુષ છે. આપણે મીરાજી, બરાબર, મીરાબાઈ વાળી ઘટના યાદ કરવાની, બરાબર, કે પુરુષ એટલે ઓનલી કૃષ્ણ છે, અહીં બીજા કોઈ જ પુરુષ નથી. આપણે કોઈ ભોગવી ના શકીએ, આપણને એવું લાગે કે આપણે ભોગવી શકીએ પણ આપણે ભોગવી શકતા નથી, ઓનલી કૃષ્ણ કે ભોગવી શકીએ, બરાબર. તો પુરુષ એટલે ભોગતા. ક્ષેત્ર તથા ક્ષેત્રનો જ્ઞાતા કોણ છે? જો ક્ષેત્ર એટલે અહીંયા શરીરની વાત થઈ રહી છે, બરાબર છે, અને ક્ષેત્રનો જ્ઞાતા એટલે એ શરીરને જાણે છે કોણ, તેમજ જ્ઞાન અને જ્ઞેય વિશે હું કૃષ્ણ જાણવા માંગુ છું, તમે મને સમજાવો, ભગવાનને કહે છે, બરાબર. એટલે અહીંયા એ પ્રશ્ન પૂછે છે, એમાં એના 6 પ્રશ્ન છે કે પ્રકૃતિ તથા પુરુષ શું છે, ક્ષેત્ર તથા ક્ષેત્રજ્ઞ, જ્ઞાન તથા જ્ઞેય, બરાબર. તો ભગવાન છે એ બીજા શ્લોકમાં શું કહે છે? શ્રી ભગવાન ઉવાચ ઇદમ શરીરમ કૌંતેય ક્ષેત્રમ ઇત્ય અભિધીયતે. જો ડાયરેક્ટ, બરાબર ને, સીધો જવાબ જ આપે છે, બરાબર, ટુ ધ પોઈન્ટ વાત કરે છે ભગવાન, એવું નહીં ગોળ ગોળ વાત નહીં, ટુ ધ પોઈન્ટ. શું કે છે અર્જુનને? પેલા પ્રશ્નનો જવાબ અહીંયા આપી દે છે કે હે કુંતી પુત્ર, આ શરીર છે એને ક્ષેત્ર કહેવામાં આવે છે. જો શરીર છે આપણું બધાનું જે શરીર છે, તમને બધાને એમ થાય કે ભાઈ આ શરીરને તમે તો હમણાં ખેતર
ક્ષેત્ર એટલે તમે ખેતર કહેતા હતા, ને ભગવાન અહીંયા એમ કે છે કે ભાઈ શરીર છે એ ક્ષેત્ર છે એટલે ખેતર છે. તો નહીં તો કન્ફ્યુઝન થાય છે, બંને થોડું સરખું છે. ખેતર ને શરીર બે એક થોડું હોય, બરાબર. ખેતર તો એમનેમ રે એક જગ્યાએ હોય, સ્થાવર હોય, ને શરીર છે એ તો જંગમ હોય, હરતું ફરતું હોય, બરાબર. પણ આપણે એના એક્ઝામ્પલ દ્વારા આપણે જાણી શકીએ. ક્ષેત્રજ્ઞ છે એ જાણવા માટે એક્ઝામ્પલ છે આપણને કામનું છે. ભગવાન શું કહે છે આગળ? એતદ્યો વેતિન તમ પ્રાહુ ક્ષેત્રજ્ઞ ઇતિ તદ્વિધિ. તો ક્ષેત્ર વિશે ભગવાને કહી દીધું કે ભાઈ શરીર છે એ ક્ષેત્ર છે, અને જે આ ક્ષેત્રને જાણનારો છે એને ક્ષેત્રજ્ઞ કહેવાય. જો શરીરને જાણનાર વ્યક્તિ છે એને ક્ષેત્રજ્ઞ કહેવાય. તો હમણાં આપણે જોયું કે ભાઈ આ ખેતર છે એને કોણ કોણ જાણે છે? તો કે એક તો ભાઈ હું જાણું છું કારણ કે મારું ખેતર છે, અને બીજું સિટી સર્વેમાં જાણે છે કારણ કે ગવર્મેન્ટ જાણી રહી છે કે ભાઈ ક્યાં કોનું ખેતર છે, કેવડું છે, બરાબર. એના સેઢા પાડોશી કોણ છે, બરાબર, એ જાણે છે. તો સેમ વે ક્ષેત્રજ્ઞ, ક્ષેત્રને જાણનારા એક તો આપણે છીએ, બરાબર છે. મારા શરીરને એક તો હું જાણું છું, અને બીજું એક જાણનાર વ્યક્તિ છે એ કૃષ્ણ છે, એ પરમાત્મા છે. જો અહીંયા ભગવાન છે એ અર્જુનને કહે છે, બરાબર, કે હે કુંતી પુત્ર. તો જ્યારે કુંતી પુત્ર કહે છે ત્યારે આપણા મગજમાં શું આવવું જોઈએ? બોલો. અહીંયા અર્જુન કહી શકે ને, સીધે સીધું કહી શકે ને, હે અર્જુન. એ કુંતી પુત્ર કુંતી જે એમના ભક્ત છે એમને યાદ કરવા. યસ માતાજી, એક્ઝેક્ટલી. આ વસ્તુ આપણને એમ થાય કે ભાઈ દરેક વખતે અમે લેવલ 1 કરીએ છીએ અને આ બધું મોસ્ટલી રિપીટ થાય. પણ જો દરેક વખતે લેવલ 1 કરવાથી આપણી છે ને શુદ્ધતા થતી જાય. ધીમે ધીમે તમે કનેક્ટ થતા જશો. તમને એવું લાગે કે મોસ્ટલી સેમ હોય છે, બરાબર. થોડું એડ કરતા હોય, બરાબર, ઇમ્પ્રુવ કરવાની કોશિશ કરતા હોય. પણ જનરલી ભગવદ્ ગીતામાં તો ઓલરેડી બધું આપેલું છે. પણ જેમ જેમ તમે લેવલ 1 કરશો એમ તમારી ચેતના છે એ શુદ્ધ થશે. પહેલા તમને ખબર પડી ગઈ કે ભાઈ ભગવાન જયારે એમ કે છે કુંતી પુત્ર, ત્યારે આપણે કુંતી માતાને યાદ કરવાના છે, એ આપણને પહેલા ખબર પડે. પણ ધીમે ધીમે તમે ખરેખર યાદ કરવા માંડો કુંતી માતાને. આપણે કુંતી માતાને આપણે પોતે યાદ કરીએ કે નહીં, બરાબર, તો ભગવાન યાદ કરે છે. અને એનાથી શું થાય? એનાથી આપણને ભગવાનના ભક્તો પ્રત્યે છે ને આપણને ભાવ આવે, પ્રેમ આવે. અને ભગવાનને, હરે કૃષ્ણ, અને ભગવાનને છે ને ખૂબ ગમે છે એના ભક્તોને ગ્લોરીફાય કરવા, ખૂબ ગમે છે. ભગવાન પોતે પણ અર્જુનને કહે છે ને, અર્જુન તું નિમિત્ત માત્ર છો ભાઈ, હું તો 1 સેકન્ડમાં યુદ્ધને ફિનિશ કરી શકું એમ છું, પણ તું નિમિત્ત માત્ર છે. સેમ વે જ્યારે સમુદ્ર મંથન થાય તો એમાંથી ખૂબ વિષ નીકળે છે. તો કૃષ્ણ છે એ તો આ ભૌતિક બ્રહ્માંડના સર્જન જ એ છે, સર્જક જ એ છે. તો હવે કદાચ વિષ નીકળે તો ગમે તે નીકળે, કૃષ્ણ છે એ બધું હેન્ડલ કરી શકે છે, એમાં કઈ અઘરું નથી. પણ છતાં એક કામ કોને સોંપે છે? શિવજીને સોંપે છે. અને શિવજી છે ખૂબ પ્રેમપૂર્વક, ખૂબ ભાવપૂર્વક એ ભગવાનના આદેશનું પાલન કરીને બધું વિષ છે ગ્રહણ કરી દે છે. શું કામ? ભગવાન એના ભક્તને ગ્લોરીફાય કરે છે. એટલે અત્યારે આપણે યાદ કરીએ છીએ ને શિવજીને, બરાબર, નીલકંઠ કહીએ છીએ. અને જ્યારે વિષની વાત આવે, બરાબર, જ્યારે આવા મહાન કાર્યની વાત આવે ભગવાન સાથે જોડાયેલા, તો તરત આપણને શિવજી યાદ આવે, તરત આપણે હનુમાનજી યાદ આવે. શું કામ? કારણ કે ભગવાન એના ભક્તને ગ્લોરીફાય કરે છે. તો અહીંયા આપણે જેમ લેવલ 1 રિપીટ કરતા જઈએ એમ આપણને ભગવાનના ભક્તો પ્રત્યે પ્રેમ, બરાબર. એટલે એ વસ્તુ આપણે અહીંયા જાણવાની છે. જો પછી આપણે જાણી ગયા છીએ કે એક આપણું ગ્રોસ બોડી છે, એક આપણું સૂક્ષ્મ, ગ્રોસ એટલે આપણું જડ શરીર, અને બીજું એક સૂક્ષ્મ શરીર છે, અને ત્રીજું છે એ આત્મા, બરાબર. આ ત્રણેયમાં ડિફરન્સ શું છે? કોણ કે છે? આ જે ત્રણેય છે, જળ શરીર છે, સૂક્ષ્મ શરીર છે, અને આ બરાબર, આપણે 3 વસ્તુ લઈને અહીંયા ભૌતિક જગતમાં આવીએ છીએ. આપણે એમ થાય કે આપણું એક જ શરીર છે, પણ આપણે 3 વસ્તુ સાથે લઈને આવીએ. આ ત્રણેયનો તફાવત મને કોણ સમજાવી શકશે? હરે કૃષ્ણ, બોલો. ઈઝી છે. આ 3 ઇન્દ્રિયો છે ને? ના માતાજી, ઇન્દ્રિય નહીં? ઓકે ઇન્દ્રિય. સરજી, ગુરુજી હું બોલી શકું? હા, કદાચ યસ, સાચું હોય. બોલો, ભલે ખોટું હોય, હા. બોલો. આ જળ શરીર મતલબ આપણું આ બાહ્ય શરીર જે છે એ, બરાબર છે. બરાબર. બાકી તમે સૂક્ષ્મ શરીર કીધું ને? સૂક્ષ્મ બીજું શરીર એટલે સૂક્ષ્મ શરીર, સટલ હા, જે શરીર. આપણું હા, શાયદ અંતકરણ હોય, અને ત્રીજું આપણો આત્મા. બરાબર છે. થોડાક I think. નજીક છો, બરાબર છે. પણ હજી તો થોડું પ્રભુ એવું ના આપણે થયું? મન, બુદ્ધિ હા અને અહંકાર, આ 3 નથી?
આ 3 છે પણ એ ક્યાં છે મારે એ જાણવું. એ છે તો ખરી આની અંદર ઇન્વોલ્વ મન બુદ્ધિ ને અહંકાર પણ એમાંથી ક્યાં આવેલું છે? ગ્રોસ બોડીમાં, સટલમાં કે સોલમાં? 3 વસ્તુ તમારી સામે છે. કોણ પ્રકાશ પાડશે? બોલો બોલો, રિપીટર બધા હેન્ડ રેસ કરો. જળ શરીરમાં છે અમરીશ મન પટેલજી પણ છે આપણી સાથે. યસ. ભૌતિક જગતના પંચ મહાભૂતોમાં પેલા મને જળ શરીર વિશે સમજાવો. ગ્રોસ બોડી એટલે શું? ચલો. ક્રોસ બોડી પંચ મહાતત્વોનું બનેલું છે. યસ પૃથ્વી, જળ, યસ. અગ્નિ, વાયુ અને આકાશ. હા, વંદિતા માતાજી, અજયજી, એક્ઝેક્ટલી તમારો બંનેનો આન્સર સાચો છે. જો જળ શરીર છે પંચ મહાભૂત માંથી બનેલું, બરાબર. પૃથ્વી, જળ, વાયુ, અગ્નિ, બરાબર, આકાશ, એમાંથી જે બનેલું છે એ પંચ મહાભૂત થી બનેલું છે. એ શરીર છે જે આપણે આ લઈને આવીએ છીએ, જે ભગવાને આપણને આપેલું છે. શું કામ? આપણે ભોગવવું છે. આપણે શરીર જ ના હોય તો આપણે ભોગવશું કઈ રીતના? એટલે આ શરીર આપેલું છે. બાકી ભગવાન સાથે રહેવા માટે આ શરીરની જરૂર નથી. અને આ મળમૂત્રનો થેલો ત્યાં ચાલે પણ નહીં ભગવાન સાથે રહેવા માટે. એટલે આ શરીર એ ભગવાન સાથે રહેવા માટે યોગ્ય પણ નથી. પણ આ તો આપણે ઈર્ષા કરેલી ને એટલે આ શરીર આપણને અહીંયા આ ભૌતિક જગતને ભોગવવા માટે આપેલું છે કે ભાઈ તું એન્જોય કરી જો, કદાચ એન્જોય થાય તો. પછી અહીંયા વચ્ચે છે એ સટલ બોડી છે, સૂક્ષ્મ શરીર છે. ચલો, સૂક્ષ્મ શરીર એટલે શું? હરે કૃષ્ણ. સૂક્ષ્મ શરીર એટલે શું? સોફ્ટવેર. હા, જિગ્નેશજી શું કહો છો? સોફ્ટવેર કે છે. સોફ્ટવેર, બરાબર છે. બરાબર છે. સોફ્ટવેર જ છે, મન. એક્ઝેક્ટલી. બીજું એમાં શું આવે? સૂક્ષ્મ શરીરમાં શું શું આવે? અમરીશજી બોલો. મન આવે, બુદ્ધિ આવે. હા, મન આવે, બુદ્ધિ આવે. પછી અહંકાર. હા, મન, બુદ્ધિ અને અહંકાર. 3 અહંકાર, વસ્તુ. ત્રણેય. હા, 3 વસ્તુ છે, મન, બુદ્ધિ અને અહંકાર. અને ત્રીજું છે એ આત્મા છે. તો આપણે જ્યારે ભૌતિક જગતમાં આવીએ છીએ, જ્યારે આપણે જન્મ લઈએ છીએ, તો આપણને એમ થાય કે આપણે એક જ શરીર લઈને આવીએ છીએ. ના ના ના, એવું નથી. આપણે 2 શરીર લઈને આવીએ છીએ. જો એક આપણું જળ શરીર જે આપણે બહારથી દેખાઈ રહ્યું છે, અને એ હાર્ડવેર છે આપણું. અને એક અંદર સોફ્ટવેર આપણે લઈને આવીએ છીએ, મન, બુદ્ધિ, અહંકાર. આ જે સોફ્ટવેર છે ને એ જ આપણને હેરાન કરે છે. એ સોફ્ટવેર છે ને એ જ આપણને જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિના ચક્કરોમાં નાખવા માટે એ સોફ્ટવેર જવાબદાર છે. આપણા બધાના સોફ્ટવેર છે એ કહેવાય કરપ્ટ થઈ ગયેલા છે. એટલે પ્રોપર એન્ટીવાયરસ સોફ્ટવેરની આની અંદર જરૂર છે. એ એન્ટીવાયરસ ઇન્સ્ટોલ થશે ભગવદ્ ગીતામાં. તો તમે બધા એ ભગવદ્ ગીતાનો સોફ્ટવેરને ઇન્સ્ટોલ કરો તો આપણા બધાની અંદર જે આ સૂક્ષ્મ શરીર છે, આમાં જે લોકો કોમ્પ્યુટરના થોડા ઘણા જાણકાર હશે એને સમજ પડશે મારી વાત, બરાબર. જો આપણી પાસે લેપટોપ, કોમ્પ્યુટર હોય ને એની અંદર એન્ટીવાયરસ આપણે નાખવું પડે. એન્ટીવાયરસ ના નાખો ને તો ગમે ત્યારે ગમે તે હેક કરી લે. તમારા બેંકમાંથી પૈસા ઉઠી જાય, તમારા અમુક ઇમ્પોર્ટન્ટ ઇમેજીસ ડિલીટ પણ થઈ જાય, ઘણું બધું થાય. તો સેમ વે આપણો જે સોફ્ટવેર ભગવાને આપેલો મન, બુદ્ધિ, અહંકાર નામનો, એ અત્યારે ઓલરેડી હેક છે. કોનાથી હેક છે? માયા દ્વારા. માયાએ હેક કરેલો છે, બરાબર છે. એટલે આપણને કામ આવે છે, ક્રોધ આવે છે, લોભ આવે છે, અને જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિના ચક્કરમાં આપણે વારંવાર ફરીએ છીએ, બરાબર. પછી એ સોફ્ટવેર એમાંથી કાઢી અને એક હાર્ડવેર ખાલી બદલે છે. કઈ ફરક નથી પડતો ભાઈ. એક વખત ડેલનું લેપટોપ હતું, એક વખત એસરનું લેપટોપ હતું, અને એક વખત એપલનું લેપટોપ હતું. બહુ લાંબો ફરક નથી એમાં. બધાની અંદર ઓલમોસ્ટ જે સોફ્ટવેર છે એ સેમ જ ચાલે છે. ખાલી વર્ઝન ચેન્જ થાય છે સોફ્ટવેરમાં, બાકી કઈ ફરક નથી, બરાબર. પણ એ બધા કરપ્ટેડ છે. સોફ્ટવેર આપણો કરપ્ટેડ છે. તો આપણે ભગવદ્ ગીતાનો એન્ટીવાયરસ સોફ્ટવેર આપણે બધા ઇન્સ્ટોલ કરીએ તો આપણો જે આ જે વચ્ચેનો જે સોફ્ટવેર છે ને એ શુદ્ધ થશે ને, તો આપણો આ જે ઓરિજિનલ જે ચેતના જે છે એ ભગવાન સાથે કનેક્ટ થઈ શકશે. આપણે સમજી શકીએ છીએ, બરાબર. જો અહીંયા આ પંચ મહાભૂતનું બનેલું શરીર છે, ફાયર, વોટર, સ્કાય, એર એન્ડ ઇથર, બરાબર, અર્થ. અને અહીંયા જે છે એ સૂક્ષ્મ શરીર છે, બરાબર. આપણે આનો ડિફરન્સ છે એ કોમ્પ્યુટરના એક્ઝામ્પલ દ્વારા મેં તમને સમજાવી દીધું. છતાં તમને કઈ ડાઉટ હોય તો સેશનના અંતે મને કહેજો, હજી આપણે એમાં ઊંડા ઉતરીશું, બરાબર. હવે આ શરીરમાં કઈ કઈ ક્રિયાઓ થાય છે તમને બધાને ખબર છે. જો શ્વાસોશ્વાસ થાય, પચવાની ક્રિયાઓ થાય, સર્ક્યુલેશન થાય, બ્લડ નો ફ્લો, હાડકા બને, સ્નાયુ બને, બધું થાય, બરાબર. હૃદય ધબકે છે, ગ્રોથ, બરાબર, શરીરનો વિકાસ થાય છે. તો આ જે વસ્તુ છે એ 2 વ્યક્તિ જાણે છે. આમ તો આપણે પણ આપણા શરીરને પૂરેપૂરું નથી જાણતા. જો આપણે ખોરાક લઈએ છીએ અને અહીંયા ચાવીએ છીએ, ચાવીને અહીંથી નીચે જાય ને ગળેથી, પછી આપણે કઈ ખબર નથી. ગુલાબ જાંબુ ખાઈએ છીએ અને ખૂબ મજા આવે છે, બસ એટલી ખબર છે ગુલાબ જાંબુ અહીંથી નીચે ગયા, અને એ ગુલાબ જાંબુનું શું થયું કોને ખબર. પેટમાં જઈને શું કરતું હોય, એમાંથી પ્રોટીન બને છે, ફેટ બને છે, કાર્બોહાઈડ્રેટ, આપણને શું ખબર. એ અંદર જે જાણે ભગવાન જાણે ને એ જાણે. આપણે ખાવાથી કામ છે, બરાબર. તો એ
એકચ્યુઅલી આપણે પણ આપણા શરીરના પૂર્ણ જાણકાર નથી. પરમાત્મા છે આપણા હૃદયમાં બેઠા છે, પણ એ જાણે છે કે એનું શું થશે. કારણ કે જઠરાગ્નિ છે એ પણ કૃષ્ણ જ છે. ભગવાને કીધું એ હું જ છું. તમારા જે ઓજરી, આપણે સાદી ભાષામાં કહીએ તો, બરાબર, મેડિકલ ભાષામાં કહીએ તો સ્ટમક એટલે પેટ, પેટની અંદર જે અગ્નિ છે ભગવાન કે હું છું. જો એ ના હોય તો પાચન જ ના થાય આપણું, બરાબર. એટલે બે વ્યક્તિ જાણનાર છે આપણા છે, એક તો આત્મા અને બીજું છે એ પરમાત્મા. હવે આટલી વસ્તુ જો તમને ખબર પડી ગઈ, આત્મા અને પરમાત્મા, સોફ્ટવેર અને હાર્ડવેર, આટલી વસ્તુ જો તમને આ ચેપ્ટર માંથી ખબર પડી જાય છે તો તમારું આ ચેપ્ટર છે 70% છે એ કમ્પ્લીટ થઈ ગયું, બરાબર. ચેતના શરીરમાંથી નીકળી જાય, આ સેકન્ડે આ શરીરમાંથી ચેતના નીકળે એટલે પૂરું, પ્રભુજી જતા રહ્યા, ફિનિશ. શરીર તો અહીંયા નયા જ છે, જો તમારી સામે જ શરીર રહેવાનું છે, બે આંખ, બે નાક, કાન બધું રહેવાનું છે એમ જ. પણ ખાલી ચેતના નીકળી જાય એટલે કામ પૂરું થઈ ગયું, બરાબર. એટલે જ ભગવદ્ ગીતા જે લોકો સમજે ને એ લોકો માને કે મૃત્યુ જેવું ખરેખર કોઈ વસ્તુ છે જ નહીં. મૃત્યુ એટલે શું છે કે આત્માની એન્ટ્રી થવી એ જન્મ છે, ને આત્માનું એક્ઝિટ થવું એ મૃત્યુ છે, બીજું કઈ જ. તો આત્મા તો સનાતન છે, આત્માનું કોઈ દી મૃત્યુ થતું નથી. તો શરીર તો આમે જીવતું નહોતું, શરીર છે લિવિંગ છે જ ને, આ ઓલરેડી ડેડ બોડી જ છે. એ તો આત્મા આની અંદર છે એટલે આપણને આપણે આ રીતના કેવાય મૂવમેન્ટ કરી શકીએ છીએ. આત્મા નીકળી ગઈ તો આ તો ડેડ જ છે, અને આત્મા છે એ તો મરતો નથી, મતલબ આત્મા મરતી નથી, શરીર ઓલરેડી ડેડ છે. તો મૃત્યુ જેવું કઈ છે જ નહીં ભાઈ. મૃત્યુ એટલે ખાલી આત્માનું એક્ઝિટ થવું એ મૃત્યુ છે, ખાલી દેહાંતર થવું એને આપણે મૃત્યુ માની લઈએ. એટલે ભગવાન બીજા અધ્યાયના 11મા શ્લોકમાં કહે છે કે અર્જુન, પંડિતો હોય ને એ આવી વસ્તુઓ માટે શોક કરે જ નહીં, બરાબર. આત્મા નીકળી અને આત્માનું એન્ટર થયું એના માટે પંડિતો છે, બુદ્ધિમાન વ્યક્તિ, એના માટે શોક ના કરે. હવે આગળ વધીએ. શું કે છે કે હે ભારત, એ જાણવું જોઈએ કે હું પણ સર્વ શરીરનો જ્ઞાતા છું. જો હવે ભગવાન અહીંયા પ્રકાશ પાડે છે વધારે કે જો ભાઈ, તમને એમ લાગે કે તમે જ જાણો છો, પણ હું પણ તમારા શરીરનો જ્ઞાતા છું. અને આ શરીર તથા તેના જ્ઞાતાને જાણી લેવાને જ્ઞાન કહેવાય છે. હવે જ્ઞાન શું છે એ પણ કહે છે, બરાબર. જ્ઞાતા શું છે, ક્ષેત્રજ્ઞ શું છે, ક્ષેત્ર શું છે, જ્ઞાન શું છે, જ્ઞેય શું છે, એનો જવાબ આપે છે. જ્ઞાતાને જાણી લેવું. જ્ઞાતા એટલે કોણ? તો કે એક તો આ શરીરને આપણે જાણી લઈએ કે ભાઈ હું આ શરીર નથી ને આત્મા છું, બરાબર. એક આ થઈ ગયું પ્રાઇમરી જ્ઞાતા, બરાબર, કહેવાય લોકલ કંટ્રોલર. અને એક સુપ્રીમ કંટ્રોલર કે જે પરમાત્મા છે, આને જાણી લેવું ને, બરાબર ને. એટલે ભગવાન કહે છે કે એને જ્ઞાન કહેવાય. આપણે એમ થાય જ્ઞાન એટલે પીએચડી કરીને ડોક્ટર બનીને એન્જિનિયર બનીએ તો એ જ્ઞાન છે, પણ ભગવાન કહે છે કે ભાઈ આટલું જ જાણવાનું છે કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ, બરાબર. અને આત્મા છે એ કૃષ્ણનો દાસ છે, પરમાત્મા, બરાબર છે. પરમાત્મા એ કૃષ્ણનું લોકેલાઇઝ સ્વરૂપ છે, અને આ જે આત્મા છે એનો દાસ છે. આટલું જાણી લઈએ તો એ જ્ઞાન છે, બરાબર છે. પણ આપણે મેઇન વસ્તુ આ જ ભૂલી જઈએ છીએ. પરમાત્મા છે બધાની અંદર છે, એ આપણે ભૂલી જ જઈએ છીએ, બરાબર. કારણ કે આપણને ખાલી આપણા ખેતરની માહિતી છે, આપણા શરીરની માહિતી છે, પણ બધા ખેતરની માહિતી હમણાં કીધું એમ સિટી સર્વે ઓફિસમાં છે. તો સેમ બે બધા શરીર, પછી એ ખાલી મનુષ્ય જ નહીં, દરેક જીવયોનીઓ, પશુ, પક્ષી, વનસ્પતિ, દરેકના હૃદયની અંદર કૃષ્ણ છે, બિરાજમાન છે, બરાબર. મતલબ કૃષ્ણ છે એ બધાને જાણે છે. આપણે આની પહેલા ચર્ચા થઈ હતી કે આપણા નીચે, આપણા પગ નીચે કીડી આવી જાય, કીડી મરી જાય તો ભાઈ શું ફરક પડે? ફરક પડે. એની અંદર આત્મા પણ છે ને એની અંદર પરમાત્મા પણ છે. એના કર્મો મુજબ એને કીડીનું યોની મળેલી હતી, પણ તમારા કારણે એ કીડી ચગદાઈ ગઈ, મરી ગઈ, તો એને ફરીથી જન્મ લેવો પડશે એ જ યોનીમાં. કર્મો તો પૂરા કરવા પડશે ને. એવું થોડું છે કે તમે મારી નાખ્યા એટલે એનું કર્મ ત્યાં પૂરા થઈ ગયા અને પાછો મનુષ્ય જન્મ મળી જશે, એવું તો ના થાય ને, બરાબર. કર્મો પૂરા કરવા માટે પાછો, તો એનું પાપ આપણને લાગશે. તમને એમ થાય કે એના કર્મ હતા, આ મારા કર્મ છે. નહીં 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 નહીં. શાસ્ત્ર કહે છે કે આતતાઈઓ સિવાય આપણે કોઈને પણ મારીએ ને તો એનું પાપ આપણને લાગે છે, બરાબર. બસ આટલું જાણવાનું છે. તો આને કહેવાય જ્ઞાન, બરાબર છે. અને આત્મા અને પરમાત્મા વિશે હજી આપણે આગળ ડિટેલમાં જઈશું, બરાબર. એની પહેલા આપણે અહીંયા આપણે આ જાણી લીધું કે આત્મા અને પરમાત્મા, ક્ષેત્ર વિશે આપણે શરીર વિશે જાણી લીધું, બરાબર. તો હવે એ શરીર છે એક કયા કયા સ્ટેજમાં રહે છે? ભૌતિક જગતની અંદર શરીર છે કયા કયા સ્ટેજમાં રહે છે? તો અહીંયા ભગવાન છે આપણને સમજાવે છે કે 5 પ્રકારના કોષ છે. તો અન્નમય કોષ, પ્રાણમય કોષ, મનોમય કોષ, વિજ્ઞાનમય કોષ અને આનંદમય કોષ. હવે તમને બધાને હું એક એક પછી પૂછું છું
તો અન્નમય કોષની અંદર રહેતા હોય અથવા તો અન્નમય કોષ પૂરતી જે ચેતના છે એ કેવી ચેતના કહેવાય? આપણા જ લેવલ છે, માણસોના અલગ અલગ લેવલ છે, બરાબર છે. તો અન્નમય કોષમાં રહેતી ચેતના એટલે કઈ ટાઈપની ચેતના છે? બોલો, પ્રકાશ પાડવો જોઈએ. અઠરાગની પચાવે તે ખાલી ખાવાનું ખાલી ખાવાનું જ ખાલી વિચારી રાખો. ખાવાનું ધર્મેશજી, બેલાજી, બરાબર છે. ખાવત્રી પ્રકૃતિ. ખાલી ખાવાનું ને ખાવાનું મળી જાય એટલે ખુશ એમ. હા, બરાબર. અજયજી, બેલાજી, થેન્ક યુ. તમે બધા પણ પાર્ટિસિપેટ થાવ ભાઈ, આમાં કઈ બહુ અઘરું નથી. આજે ઉષા માતાજી કઈ બોલતા નથી, સુરત પ્યારી માતાજી કઈ બોલતા નથી, પછી ખુશ્બુ યાજ્ઞિકજી કઈ બોલતા નથી, કોમલ કિરણ ગોરજી એક વખત આન્સર આપેલો છે, પુનિતા માતાજી કઈ નથી બોલતા. કેમ નથી બોલતા? બોલો, એક્ટિવ પાર્ટિસિપેન્ટ કરો, બરાબર. જેવું આવડે એવું બોલો. તમારે બધાએ પણ ધીમે ધીમે પ્રીચિંગમાં આવવાનું છે, બરાબર. ભગવાનની જે ઈચ્છા છે 18મા અધ્યાયમાં ભગવાન કહે છે કે મારું જ્ઞાન જે ફેલાવશે મારો સૌથી પ્રિય ભક્ત છે. તો તમારે બધાએ પ્રિય ભક્ત નથી બનવું, બરાબર. કઈ રીતના બનીશું? આપણે એક્ટિવ પાર્ટિસિપેટ કરીશું, અત્યારે પ્રશ્ન પૂછીશું, પ્રશ્નના જવાબ આપીશું, તો આપણામાં એક કોન્ફિડન્ટ ડેવલપ થશે અને તો આપણે આગળ ક્લાસ લઈ શકીશું. તો આપણે કઈ નથી કરવાનું, આપણે ખાલી નિમિત્ત બનવાનું છે. બધું કૃષ્ણ કરવાના છે, બધું. પણ પ્રયત્ન તો આપણે કરીશું, ઈચ્છા આપણે કરવી પડશે. તો અન્નમય કોષ ચેતના, અન્નમય કોષની અંદર જે જીવે છે એની ચેતના એટલા લેવલની છે કે ભાઈને ખાવા પીવું અને મજા કરવી. ભાઈ ખાવાનું મળી ગયું ને વાત પૂરી થઈ ગઈ, બીજું કઈ જોઈએ. એકદમ લોઅર લેવલની જે ચેતના છે, ઘણા બધા માણસો આ ચેતનામાં જીવી રહ્યા છે. તમારી આજુબાજુમાં પણ ઘણા બધા આવા માણસો હશે. ગવર્મેન્ટનું ફ્રી રાશન મળી જાય અને કોરોનામાં ઘણું બધું ડોનેશનમાં બધા જતા હતા અને પછી ઘણા બધા વિડીયો વાયરલ થતા હતા. તમે એની ઝૂંપડીમાં જાઓ તો ઢગલો કરી દીધો હોય ખાવાનું, જેટલા આવે એટલા બધાનું લઈ. એવું નહીં કે ના પાડીએ કે ભાઈ આ બગડી જશે, બરાબર, આ કઈ 5 દિવસ ટકવાનું પણ નથી. પણ જેટલા આપણે વિડીયો જોયા હતા ઘણા બધા કોરોના કે જેટલું અને જે આપે બગડી જાય તો એ રાખે. એવું નહીં કે ભાઈ બીજાને આપો તો એટલી જ એના પેટમાં જાય. જેટલું આપે જે આપે બધું રાખે. અને ઓલા કંબલ ને એવું તો બધું કહેવાય કે માણસો વેચી નાખતા, બરાબર છે. આ માણસો બધા શિયાળામાં બધા કંબલનું ડોનેશન કરવા જાય અને પછી કહેવાય કે 5 કંબલો ભેગા કરે, એ કંબલો પછી સેલ કરી નાખે, બરાબર. તો આવી જે ચેતના છે ખાલી અન્નમય ચેતના, પશુ સમાન છે, પશુ, બીજું કઈ જ નથી, બરાબર. પછી ત્યાંથી થોડાક આગળ વધીએ તો પ્રાણમય ચેતનામાં આવી. પ્રાણમય ચેતનામાં શું હોય? પ્રાણમય ચેતનામાં શું હોય? મરવાની બીક લાગતી હોય એવું. હું શરીર છું. પ્રભુજી સેલ્ફ ઓબ્સેશન. હા, બરાબર. હું શરીર છું. કપડા પૈસા હોય તો આનંદ મળે એમ. પેલા માતાજી એની નોટ માંથી બોલી રહ્યા છે. ના ના લખું છું પ્રભુજી. હા, વેરી ગુડ, વેરી ગુડ. પ્રાણમય છે એ રજોગુણમાં આવે, રજોગુણમાં છે. ઓલું તમોગુણમાં હતું, આ રજોગુણ પ્રકૃતિ છે કે ભાઈ આમાં સારા કપડા મળી જાય, સ્વરક્ષણ મળી જાય, સારું ઘર મળી જાય, થોડુંક બેંક બેલેન્સ મળી જાય, સારા મિત્રો, સારા કુટુંબીજનો, સારા પરિવાર મળી જાય, બરાબર ને. એકાદી કહેવાય કે ક્રેટા છે કે એકાદી BMW મર્સિડીઝ જેવી ગાડી મળી જાય અને એક સરસ મજાનો 1200-1500 ફૂટનો ફ્લેટ મળી જાય, બરાબર છે. એટલે ઘણું થઈ ગયું, બસ. એટલે આ આટલું વિચારે છે, ખાલી ખાવા પૂરતું નહીં પણ થોડુંક આ બરાબર આટલું વિચારે છે. તો એ પ્રાણમય ચેતના. આગળ જાય તો મનોમય ચેતના. મનોમય ની અંદર શું હોય? બોલો ફટાફટ બોલો. મારે કઈક જાણવું છે. મારે કઈક જાણવું છે, બરાબર છે. બધું ઠીક છે ભાઈ, પૈસા તો જિજ્ઞાસુ લેવલ છે, બરાબર. બધું ઠીક છે ભાઈ, પૈસા છે, ઘર છે, મિત્રો છે, બધું બરાબર છે, પણ કઈક જાણવું છે. મારે ભગવદ ગીતાના ક્લાસ એટેન્ડ કરવા છે, મારે લેવલ 1 માં રજીસ્ટ્રેશન કરાવવું છે, બરાબર. મારે જાણવું છે કે એક્ઝેક્ટલી આ બધું તો છે જ ભાઈ, પૈસા છે મારી પાસે, બધા જીવે છે, બધા ભોગો ભોગવે છે, પણ એક્ઝેક્ટલી છે શું ભાઈ? અહીંયા શું કામ આવેલા, શું કામ છે? મારે જાણવું પડશે ભગવદ ગીતામાંથી, બરાબર. અને જાણે ધીમે ધીમે કે હું શરીર નથી અને આત્મા છું, બરાબર. મનોમય. આગળ આવે વિજ્ઞાનમય. વિજ્ઞાનમયમાં થોડાક ઉપર જાય અને એ ભગવાન છે, પરમ ભોગતા છે અને મારો એમની સાથે કઈક સંબંધ છે, આટલું એ જાણવાની કોશિશ કરે છે. આત્મા અને પરમાત્માનું જ્ઞાન એને વિજ્ઞાનમય કોષમાં મને મળી જાય. અને પછી આનંદમય કોષ, જેવું નામ છે એવું જ એના ગુણ છે. આનંદમય કોષ. આનંદમય કોષમાં શું આવે? હરે કૃષ્ણ. પરમ ભક્તિ. પરમ ભક્તિ.
એને ખબર પડી ગઈ કે આત્મા અને પરમાત્મા ભગવાન છે, છે. આત્મા સાથે મારો કઈક સંબંધ છે. અને પછી એ સંબંધ જે વિકસાવવાનો જે પ્રયત્ન કરે ને જે સ્ટેજની અંદર ભક્તિમય સેવામાં આગળ વધે, બરાબર છે, એ જે છે એ આનંદમય કોષ છે. સૌથી ઉપરના લેવલનું જે સ્ટેજ છે આનંદમય કોષ છે. તો આપણે પણ આપણી જે ચેતના છે ને એ અન્નમય કોષમાંથી પ્રાણમય કોષમાં લઈ જવી, એમાંથી મનોમય કોષમાં, એમાંથી વિજ્ઞાનમય કોષમાં, અને છેલ્લે આનંદમય કોષની અંદર આપણે આપણી ચેતનાને સ્થિર કરવાની છે. ખાસ યાદ રાખજો. હવે ભગવાન થોડુંક ડેપ્થમાં જાય છે અને આપણને થોડું ડિટેલમાં લઈ જાય છે શરીરની અંદર. શું કે છે? મહાભૂત, બરાબર. તો 5 મહાભૂત, બરાબર. મહાભૂત અહંકારો એટલે અહંકાર, બુદ્ધિ એટલે બુદ્ધિની વાત થાય, અને અવ્યક્ત. જો 5 મહાભૂત, પછી અહંકાર, બુદ્ધિ અને અવ્યક્ત. અવ્યક્ત એટલે 3 ગુણોનું બનેલી જે અવસ્થા છે, બરાબર, એને કહેવાય અવ્યક્ત. બરાબર. ત્રિગુણી માયાથી બનેલી જે અવસ્થા છે એ અવ્યક્ત અવસ્થા છે. ઘણા એને ચેતના પણ કહે છે, તો ચિત્ત પણ કહે છે, ચેતનાની પણ ચિત્ત. તો પંચમહાભૂત, અહંકાર, બુદ્ધિ અને અવ્યક્ત એટલે આ 8 થયા. પછી ઇન્દ્રિયાણી, બરાબર. ઇન્દ્રિયાણી 10 એકમ. કેટલી ઇન્દ્રિયો? 10 ઇન્દ્રિયો કીધી છે. બધાને 10 ઇન્દ્રિયો કઈ? તો 5 જ્ઞાનેન્દ્રિય અને 5 કર્મેન્દ્રિય. 5 જ્ઞાનેન્દ્રિયની અંદર શું આવે? તો કે જ્ઞાન જેનાથી આપણે મેળવીએ છીએ, તો કે આંખ, પછી કાન, નાક, જીભ અને ત્વચા. આને કહેવાય 5 જ્ઞાનેન્દ્રિયો. પછી 5 કર્મેન્દ્રિયો. તો જીભથી આપણે બોલીએ છીએ એટલે જીભ, હાથ, પગ, ગુદા અને ઉપસ્થ એટલે 2 જનેન્દ્રિયો. હાથ, પગ અને જીભ, આને કર્મેન્દ્રિય કહેવાય. બરાબર. અને 5 એના વિષયો, બરાબર. 5 છે એ આ જે ઇન્દ્રિયો છે, જ્ઞાનેન્દ્રિય છે, એના વિષયો શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ. એટલે જો 5 મહાભૂત, 5 જ્ઞાનેન્દ્રિય, 5 કર્મેન્દ્રિય, 5 એના વિષયો એટલે આ 5 ચોકું 20. 20 થયા. પછી એક આવે મન એટલે 21, પછી આવે બુદ્ધિ એટલે 22, અને અહંકાર એટલે 23, અને અવ્યક્ત એટલે 24. તો આ શ્લોકના 6ઠ્ઠો અને 7મા શ્લોકનો ભાવાર્થમાં તમે ડિટેલમાં જજો તો ત્યાં 24 તત્વોની વાત થઈ રહી છે. બધું આની અંદર જ આવી જાય છે. 24 તત્વો એ, અને પછી એની અંદર તમે આ ઈચ્છા, દ્વેષ, સુખમ, દુઃખમ, સંઘાત અને ચેતના, ધૃત્યા બધું એડ કરશો તો 31 થશે. એટલે અહીંયા 24 તત્વોની મુખ્ય વાત થઈ રહી છે. બરાબર. એ આપણે આગળ લેવલ 2માં ડિટેલમાં જોતા હોય છે એક એક વસ્તુ. બરાબર. જો મન, બુદ્ધિ અને અહંકાર એ તો સોફ્ટવેર છે, આપણે જોઈ લીધું. અવ્યક્ત જે છે એ જ્યારે આ સૃષ્ટિનું સર્જન થાય છે તો જ્યારે મહત તત્વો બનાવવામાં આવે છે એની સાથે જ અવ્યક્તની પણ રચના કરવામાં આવે છે. અવ્યક્ત એટલે ત્રિગુણી માયા જે છે એ અવ્યક્ત, બરાબર, એમાંથી બને છે અવ્યક્ત. અને બાકી જ્ઞાનેન્દ્રિય, કર્મેન્દ્રિય એ આપણે પંચમહાભૂત શરીરની અંદર આપેલું છે. અને મનને 11મી ઇન્દ્રિય અથવા 6ઠ્ઠી ઇન્દ્રિય પણ કહેવામાં આવે છે. બરાબર છે. અને બુદ્ધિ, સારા સારનો વિવેક કરવા માટે બુદ્ધિ આપેલી છે. ઓકે. હવે આ બાજુનું તમે જે પિક્ચર છે આનાથી આપણે થોડાક હજી ડિટેલમાં જવા માંગીએ છીએ. આઈ થિંક આ છે ને પદ્મ પુરાણનો રેફરન્સ છે, બરાબર, એમાં આપેલું છે. તો આ પિક્ચર છે શું સૂચવે છે? કોણ સમજાવી શકશે? શું કહેવા માંગે છે આ પિક્ચર છે? હરે કૃષ્ણ. 5 ઘોડા જે છે આપણી 5 ઇન્દ્રિયો છે, બરાબર છે. એની જે લગામો છે આપણું મન છે, અને પાછળ આપણે જે લગામ પકડીને બેઠો પાછળ જે આરામથી આપણો આત્મા છે. લગામ પકડીને ના, બેઠો લગામ પકડી જે આત્મા છે, સારથી. સારથી એ નહીં, આત્મા છે, લગામ પકડીને અને બેઠો બુદ્ધિ છે, સારથી બુદ્ધિ. છે. સારથી, હા, એ સારથી છે એ બુદ્ધિ છે. બુદ્ધિ છે. બુદ્ધિ છે. પાછળ જો ઓલો આરામથી બેઠો છે વ્હાઈટ કપડામાં, એકદમ એન્જોય કરે છે, એ આત્મા છે. આત્મા છે. તમને બધાને એમ પ્રશ્ન થાય ને કે ભાઈ આત્મામાં તો ભગવાન જેવા જ ગુણો છે, આત્મા તો શાશ્વત છે અને આત્માનો તો કોઈ દોષ નથી, તો આત્મા શું કામ ભોગવે છે? જે કઈ કરે છે એ તો આ શરીર કરે છે ને, પાપ કરે છે, પુણ્ય કરે, એ તો શરીર કરે છે. તમને બધાને કેમ પ્રશ્ન થયો નહીં કે ભાઈ આત્મા છે એનો શું વાંક છે? તમે તેમ કહો છો કે આત્મામાં ગુણો એ તો ભગવાન જેવા છે, ખાલી ફરક એ છે કે ભગવાન છે વિભુ છે ને આપણે અણુ છીએ. બરાબર. ક્વોન્ટિટીમાં જુદું છે, ક્વોલિટીમાં સેમ છે આત્મા પરમાત્મા. તો આત્મા શું કામ ભોગવે છે? આત્મા જો અહીંયા એટલે ભોગવે છે કે અહીંયા નથી બેઠો છે. બરાબર. અને એનો જે પડોશી છે ને એ બુદ્ધિ છે. બરાબર. એ આને કઈ કહેવાય ઓર્ડર નથી આપતો. બરાબર. એના કારણે આ બધું છે ને એની મેળે ટૂંકમાં કહેવાય ને કે ખરાબ રસ્તા ઉપર જાય છે. જો ઘોડા છે 5 ઇન્દ્રિય છે, લગામ છે મન છે,
અને જે સારથી છે બુદ્ધિ છે, અને આત્મા છે પાછળ બેઠો છે. આના કારણે આપણે જે કંઈ નથી કરવું ને એ પણ આપણે બધા આપણે કરી રહ્યા હોય ત્યારે આ પિક્ચરને જરૂર યાદ રાખવું. બરાબર. આપણે આત્માને મજબૂત બનાવીશું ને અહીંયા. હવે આત્માને કેમ મજબૂત બનાવીશું એ તમે શાસ્ત્ર વાંચો તો ખબર પડે, પણ આપણે ક્યારે ઈચ્છા કરતા જ નથી શાસ્ત્ર વાંચવાની, એટલે આ આત્મા છે મજબૂત બનતો નથી. એટલે શાંતિથી બેસે છે ને એનું પડોશી બુદ્ધિ હોવાના કારણે એ ભોગવે છે, કારણ કે ભોગવવામાં આત્માનો પણ સાથ છે, સાથ સહકાર મળી રહ્યો છે. બરાબર. હવે આત્માને મજબૂત કરીએ તો પ્રોબ્લેમ ના થાય. બરાબર. જો આપણે શરીર માટે ઘણું બધું કરીએ છીએ, શરીર માટે શું કરીએ છીએ? આપણે રોજ નાહીએ છીએ, બ્રશ કરીએ છીએ, કપડાં પહેરીએ છીએ, જીમમાં જઈએ છીએ, એક્સરસાઇઝ કરીએ, પ્રાણાયામ કરીએ, બધું કરીએ શરીર માટે. પછી આપણે મન માટે ઘણું બધું કરીએ છીએ. આપણે મૂવી જોઈએ છીએ, બરાબર, ક્રિકેટ મેચ જોઈએ છીએ, બરાબર, ગેમ રમીએ છીએ, પઝલ્સ રમીએ છીએ, બરાબર છે, એન્ટરટેનમેન્ટ માટે ઘણું મન માટે. પણ જો અહીંયા આ આત્મા છે ને એના માટે આપણે કંઈ નથી કરતા. આપણે ખાલી અહીંયા સુધી જ પહોંચીએ છીએ, અહીંયા સુધી પહોંચીએ છીએ ને એટલે અહીંયા માટે કંઈ કરતા નથી. એટલે હવે આ લોકો જ્યાં લઈ જશે એને ત્યાં જવું પડશે, કેમ કે આત્મા એની અંદર છે. એટલે હવે આ બુદ્ધિ જે કંઈ કરે છે, મન જે કંઈ કરે, ઇન્દ્રિય જે કંઈ કરે, એને તો ત્યાં જ જવું પડશે ને. બરાબર. પણ જો અહીંયા તમે પ્રબળ બનાવશો તો એકચ્યુઅલી બોસ તો આ જ છે, આત્મા છે એ જ બોસ છે, પણ આપણે બોસને ઓથોરિટી આપતા નથી. પ્રોબ્લેમ એ છે આપણે એના માટે કંઈ કરતા જ નથી. બરાબર. હવે આપણે અત્યારે વાત કરીએ આત્મા વિશે તો આપણે ઘણા બધા વેદી આપે કે હું વાત કરો પ્રભુજી, તમે આત્માની વાત કરો, તમે કોઈ આત્મા જોયો છે? શું વાત કરવા આવી? પણ જે લોકો ભગવાનના ભક્તો છે, જે ભગવાનને શરણાગત થાય છે, એને આત્મા પરમાત્માનું જ્ઞાન મળે છે, એવું ભગવાને આગળ પોતે જ કહી દીધું. બરાબર છે. તો હવે આત્માને પ્રબળ બનાવીશું, આત્માને આત્માનો ખોરાક આપીશું તો તરત બુદ્ધિને કહેશે કે બુદ્ધિ લગામ ખેંચ ભાઈ, કઈ બાજુ જવું છે, કઈ ક્યાં ઘોડાને ક્યાં લઈ જવા તારે? તરત લગામ ખેંચશે. લગામ ખેંચશે એટલે મન તરત કંટ્રોલ કરશે કોને? પાંચે ઇન્દ્રિયોને. પાંચે ઇન્દ્રિય પાંચે ઘોડાને કંટ્રોલ કરશે એટલે ઘોડા છે એ આત્માને જ્યાં લઈ જવા છે ને ત્યાં જશે. બરાબર ને? તરત આત્મા કહેશે એ ભાઈ આ કઈ બાજુ જવું છે, કઈ બાજુ જવું છે, તરત યોગ્ય રસ્તે એ આત્મા. આત્માને ઓથોરિટી તો આપવી પડે ને. આત્માને ઓથોરિટી આપશો, એને ખોરાક આપશો તો આત્મા છે એ પ્રબળ બનશે. આપણે તો આત્મા માટે કઈ કરતા જ નથી. આપણે તો બસ એવું લાગે કે અહીંયા શરીર જ એન્જોય કરે છે, આપણે તો શરીરને જ એન્જોય કરાવવું છે, આત્મા માટે કઈ કરતા નથી. આ સુંદર મજાનું બીજું એક ઉદાહરણ છે, તમને બધાને ખબર છે, તો કોણ સમજાવશે? ચલો શોર્ટમાં કોણ સમજાવી શકશે? હરે કૃષ્ણ. બોલો, સોનાનું બોલો. પિંજરું છે અને સોનાનું પિંજરામાં પિંજરું પક્ષી છે, પૂરેલું છે ને પક્ષી સુગંધિત કરેલું છે. બધું જ મૂકેલું છે, બધી રીતે સારી રીતે કરે છે, પણ એને ખોરાક નથી આપતું. ખોરાક નથી આપતા. બરાબર છે. બોલો બોલો કોમલ કિરણ ગોરજી, અજયજી બોલો. નહીં બરોબર. હા બોલો. ખોરાક નથી આપતો. બરાબર છે. બધી એની ફેસિલિટીઝ છે પણ ખોરાક જ નથી આપતા પોપટને. તો એના વિના ઈ કેવી રીતે મતલબ ખુશ રહી શકશે કે જીવી શકશે? ફેસિલિટીઝ આપે છે પણ ખોરાક નથી આપતા. મેઇન વસ્તુ એ છે કે આપણે શરીર માટે બધી ફેસિલિટી આપીએ છીએ. એક સુંદર મજાનું એસી ચાલુ કરીને આપણે બેઠા છીએ, બરાબર, બધું કરીએ છીએ. એસી, ઓફિસ, સરસ સરસ મજાનું જમવાનું, બરાબર, ફરવા જવાનું, એન્જોય કરવાનું, મૂવી જોવાનું, મોબાઈલમાં ગેમ રમવાનું, વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ જોવાનું, બધું કરીએ છીએ શરીર માટે, પિંજરા માટે બધું કરીએ છીએ. રાજા છે એક સુંદર મજાનો પોપટ લઈ આવે, સોનાના પિંજરામાં મૂકે, બરાબર, સરસ જગ્યાએ એ પિંજરું રાખે છે, ત્યાં એને નેચરલ હવા આવે, અને આજુબાજુમાં કહેવાય કે ફુવારા ચાલુ કરે છે. એમાંય કહેવાય ને કે ચંદન ને એવા સુગંધિત બધા દ્રવ્યો નાખે છે કે પોપટને સુંદર મજાની સુગંધ આવે. આ બધું કરે છે. પંખો લગાડી દે છે આજુબાજુમાં, બરાબર, પણ એ પોપટને કઈ ખાવા નથી આપતા, જમવા જ નથી આપતા. તો થોડાક દિવસ થાય પોપટ મરી જાય છે. સેમ આપણે બધા આ જ કરીએ છીએ. શરીર માટે બધું કરીએ છીએ, મન માટે પણ હમણાં મેં કીધું એમ બધું કરીએ છીએ, પણ આત્મા માટે 24 કલાકમાં આપણે 24 મિનિટ પણ આપણે આપી શકતા નથી. જો એક માળા કરતા 7 મિનિટ થાય, પણ 7 મિનિટ પણ આપણે કોન્સન્ટ્રેટ નથી કરી શકતા. તો પછી આપણે અહીં રહેવું પડશે ને, ભોગવવું પડશે ને. કયું? બરાબર. તમે બધા તો હજી પ્રયત્ન કરો છો, લેવલ 1 માં તમે આવી ગયા અને ઘણો બધો પ્રયત્ન કરો છો. ઘણા બધા આમાં રિપીટર્સ છે, ઘણા બધા ભક્તિમય સેવામાં પણ આવે છે. એટલે તમે બધા તો 7મા અધ્યાયમાં ભગવાન જે કહે છે કે મનુષ્યાણામ સહસ્ત્રેતુ કસ્યચિત સિદ્ધ્ય, તમે બધા એમાં આવો છો.
7.19 માં ભગવાન એમ કે છે, બરાબર, કે બહુનામ જન્મના મંતે જ્ઞાનવાન મામ પ્રપદ્યંતે. તમે બધા એમાં આવો છો. વાસુદેવ સર્વમિતિ સ મહાત્મા શું દુર્લભ. તમે તો એ બધા મહાત્મા છો, પણ એ લોકોની વાત થઈ રહી છે જે ખાલી શરીર અને મન માટે કરે છે, બરાબર. જો એક દિવસ છે ને આ શરીર તો પતી જવાનું છે. આપણે બધાને એક વખત મૃત્યુ થવાનું. જીવન બ્રહ્માજીને પણ મરવું પડે છે. અહીંયા કોઈ અમર નથી ભૌતિક જગતની અંદર. પ્રથમ જીવાત્મા પણ અમર નથી, જે બ્રહ્માજી છે, બરાબર, પ્રથમ જીવાત્મા એ પણ અમર નથી. આપણે બધાને મૃત્યુ તો થવાનું જ છે. પણ આ આત્મા શરીરમાં આવે એના માટે કંઈક સારું આપણે કરવું જોઈએ. નહીતર એવું થાય કે આ શરીર મરી જશે, આપણે આત્મા માટે કંઈ કર્યું જ નહીં. કોઈ આત્માને બિચારાને આ મનુષ્ય શરીરમાં ધક્કો થયો, હવે આ મનુષ્ય શરીરમાં કર્મો કર્યા એટલે આત્માને પાછું ભોગવવા જવું પડશે, બરાબર. બીજી યોનિઓમાં 84 લાખ મોડેલો છે, આપણે જોયા હતા. પાછું એ અલગ અલગ યોનિમાં ભોગવીને એને મનુષ્ય દેહ ક્યારે મળશે એનું નક્કી જ નથી. તો આપણે આપણા આત્મા માટે કંઈક કરવું પડે. આપણે તો ખાલી ઘર, પરિવાર, પૈસા, કાર સિવાય આપણે બીજું કંઈ વિચારતા જ નથી, બરાબર. પણ જો આપણે ગીતાજીના શરણે જઈએ, ભગવદ્ ગીતાનું શરણ લઈએ, તો આપણે આત્માનો ખોરાક આપી શકીએ. આપણા આત્માનો ખોરાક શું છે? હરે કૃષ્ણ મહામંત્ર છે આપણા આત્માનો ખોરાક. આપણે શું કામ બધા સાથે મળીને આપણે કરીએ છીએ, જપ કરીએ છીએ? કારણ કે આત્માનો ખોરાક છે. મહામંત્ર છે, જોરદાર પ્રોસેસ છે. સિદ્ધ થયેલા જે સંતો મહંતો છે, પ્રભુપાદજી ઇવન ફોલો કરતા, રોજ 16 માળા કરવા, રોજ, બરાબર. પ્રભુપાદે સ્ટ્રિક્ટ ગાઈડલાઈન આપેલી છે, 16 માળા તો કરવાની છે, છોડવાની નહીં કોઈ દિવસ, બરાબર. તો આ આત્માનો ખોરાક છે, તમારે બધાએ જરૂરથી કરવો જોઈએ. જો આજે આ લેવલ 2 નો 13મો દિવસ છે, ને હમણાં સોરી લેવલ 1 નો 13મો દિવસ છે, ને હમણાં લેવલ 1 ફિનિશ થઈ જશે. તમે બધા આ લેવલ 1 માંથી એક માળા કરવાનું જરૂર, એક કહેવાય ને કે દ્રઢ નિશ્ચય કરજો કે ભાઈ ગમે તે થાય 7 મિનિટ સમય તો નીકળી જ શકે, બરાબર. હું માનું છું ત્યાં સુધી એટલું બિઝી આ જગતમાં કોઈ નથી કે જેની પાસે 7 મિનિટ ભગવાન માટે નથી. આપણાથી 16 માળા ના થાય તો કઈ નહીં, પણ એક માળા તો જરૂરથી કરો. ઓકે. જો આત્મા આ શરીરમાં આવે છે, પણ આપણે તો શું કરીએ છીએ? કંઈ કરતા નથી એના માટે, આત્મા માટે. સેમ વે આ તો એના જેવી વસ્તુ છે કે લૂંટારૂના હાથમાં છરી આવી ગઈ છે, તો હવે એ શરીરને મારી પણ શકે, પણ જો ડોક્ટરના હાથમાં નાઈફ આવે ને તો એ બીજા શરીરને રિપેર કરી શકે છે. ફરક છે. તો આપણે છે ને લૂંટારું નથી બનવાનું કે આપણે આત્માને કહેવાય ને કે મારી નથી નાખવાનું. મારી નાખવો મતલબ કે આત્મા મરી નહીં, પણ મતલબ એ છે કે જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્રમાં નથી ફેંકી દેવાનું, બરાબર. આપણે ડોક્ટર બનવાનું છે. આપણે આપણા શરીરના ડોક્ટર બનવાનું છે. કઈ રીતના ડોક્ટર બનીશું? હરે કૃષ્ણ મહામંત્ર નામનું ઓપરેશન કરીશું આપણે આપણા શરીર ઉપર, બરાબર. અને એ ઓપરેશન દ્વારા આપણે સર્જરીને સક્સેસ કરીશું. કઈ રીતના? તો કે સીધા આપણે આપણા આત્માને ધામમાં મોકલીશું, બરાબર. ફરક છે ને, બરાબર. લૂંટારૂના હાથમાં છરી હોવી અને ડોક્ટરના હાથમાં નાઈફ હોવી, બરાબર. એક છે જીવનને પતન કરે છે, એક છે જીવન આપે છે, પ્રયત્ન કરે છે ડોક્ટરો, બરાબર ને, જીવન આપવા માટે. સેમ વે આપણે પણ કેમ પ્રયત્ન કરીએ, કેમ પ્રયત્ન ના કરીએ આપણી આત્માને ભગવાનના શરણોમાં લઈ જવા માટે, બરાબર. આ એક્ઝામ્પલથી આપણે સમજી શકીએ કે આપણે લૂંટારું નથી બનવું, આપણે બધા ડોક્ટર બનીએ અને હરે કૃષ્ણ મહામંત્ર નામનું ઓપરેશન આપણા શરીર ઉપર આપણે કરીએ અને આપણે આપણા આત્માને ભગવાનના શરણોમાં લઈ જવા માટે પ્રોસિજર ચાલુ કરીએ. હવે ભગવાન છે એ ગુણો આપણને કહે છે કે કેવી ક્વોલિટી હોય, બરાબર. ક્ષેત્રની વાત કરી દીધી ને, શરીરની, આત્માની વાત કરી દીધી, પરમાત્માની વાત ભગવાન કરી દીધી. હવે ભગવાન ગુણોની વાત કરી. તો જો પહેલો ગુણ હોવો જોઈએ વિનમ્રતા. ભગવાનના શરણે જાઓ, હરે કૃષ્ણ, મ્યુટ કરજો. ભગવાનના શરણે જાઓ તો તમારામાં પહેલી ક્વોલિટી ડેવલપ થવી જોઈએ વિનમ્રતા, બરાબર. બીજું છે દંભવિહીનતા, ખોટો દેખાડો નહીં કરવાનો, દંભવિહીનતા. પ્રભુપાદ એમ કે છે કે સૌથી મોટો દંભ છે ને એ આધ્યાત્મિકતાનો દંભ ક્યારેય નહીં કરવાનો કે ભાઈ હું મોટો જ્ઞાની છું અને મને ખૂબ આવડે છે, બરાબર. આનો દંભ નહીં કરવો ક્યારેય. અહિંસા, ત્રીજો ગુણ છે અહિંસા. અહિંસાને આપણે બે રીતના લઈ શકીએ, બરાબર. કે એક તો બીજા જીવજંતુઓને આપણે કહેવાય એનો વધ ના કરવો જોઈએ, હિંસા ના કરવી જોઈએ, તો એને પણ અહિંસા છે. અને બીજું, તમને ખબર પડી ગઈ છે કે આ આત્માને પ્રભુના શરણમાં લઈ જવા માટેનું જે જ્ઞાન છે ભગવદ્ ગીતામાં છે. હવે આ જ્ઞાન તમને મળે છે, છતાં પણ જો તમે આ જ્ઞાન બીજાને નથી આપતા ને તો એ પણ હિંસા છે, બરાબર. પ્રભુપાદ કહે છે સહિષ્ણુતા, બરાબર. બેલેન્સ રહેવા જોઈએ, સરળતા હોવી જોઈએ આપણાની અંદર. એવું નહીં કે અંદર કંઈક છે ને બહાર કંઈક છે, એવું નહીં. સરળતા હોવી જોઈએ. સદગુરુનો આશ્રય, બધા એમ કે ભાઈ ગુરુનો આશ્રય લેવાનું ભગવાન ક્યાં કહે છે? તો ભગવદ્ ગીતામાં ભગવાન ઘણી બધી જગ્યાએ કહે છે.
ભગવાન તો કઈ પ્રોસેસ થી ગુરુ પાસે જવું, ગુરુ પાસે જઈને શું કરવું એ પણ કહે છે ભગવદ ગીતામાં. તો હંમેશા ગુરુ આપણે ધારણ કરવા જોઈએ. જેમ જેમ આપણી શુદ્ધતા આવે તો દીક્ષા લેવા માટે જરૂર પ્રયત્ન કરવો જોઈએ, જરૂરથી આપણે આગળ આવવું જોઈએ, બરાબર. કારણ કે ભગવાન કહે છે કે સદગુરુનો આશ્રય લેવો જોઈએ. પવિત્રતા, બરાબર, શરીરની પવિત્રતા, સ્થિરતા, બેલેન્સ રહેવું જોઈએ, આત્મસંયમ, જાતીય જીવનમાં આપણે આત્મસંયમ રાખવો જોઈએ. ઇન્દ્રિયોને વેડફી ના બધી જગ્યાએ ના લગાડવી જોઈએ, ભગવાનમાં લગાડવી જોઈએ. ઇન્દ્રિય તૃપ્તિના વિશ્વનો ત્યાગ કરવો જોઈએ, બરાબર. મિથ્યા અહંકારનો અભાવ, જો આપણે જોઈતું ને અહંકાર ને આપણે ચર્ચા કરેલી હમણાં. અહંકાર એટલે કે હું કૃષ્ણનો દાસ છું એ અહંકાર આપણામાં હોવો જ જોઈએ. પણ મિથ્યા અહંકાર કે હું આ શરીર છું, હું ડોક્ટર છું, એન્જિનિયર છું, આનો અભાવ. જન્મ મૃત્યુ જરા વ્યાધિના અનિષ્ટની અનુભૂતિ. હરે કૃષ્ણ. પ્લીઝ બેકગ્રાઉન્ડમાં માઇક ચાલુ થઈ જાય છે વારંવાર, પ્લીઝ ધ્યાન રાખજો. જો જન્મ મૃત્યુ જરા વ્યાધિ દુઃખ દોષાનું દર્શનમ, તો જન્મ મૃત્યુ જરા વ્યાધિમાં આપણે દુઃખ જોવું જોઈએ, બરાબર. આપણે તો કહેવાય પશ્ચિમી વેસ્ટર્ન કલ્ચરમાં આપણે ડૂબી ગયા છીએ. જો એ લોકોએ સાયન્સમાં ઘણી બધી પ્રાપ્તિ કરી છે, ઠીક છે, બરાબર છે, રિસ્પેક્ટ છે એમના માટે, પણ એ લોકો ભગવાનને નથી માનતા. ગોડલેસ સોસાયટી પ્રભુપાદ એમ કહે છે. પણ આપણે માનવું જોઈએ કે જન્મમાં ખૂબ દુઃખ છે, મૃત્યુમાં ખૂબ દુઃખ છે. તમે ગરુડ પુરાણ વાંચો તો તમને ખબર પડે કે મૃત્યુ સમયે, બરાબર ને, એક સાથે ઢગલા બંધ વીછીઓ કરડે, ડંખે હજારો વીછીઓ ડંખે, 40,000 વીછીઓ ડંખે, એટલું દુઃખ થાય છે. એવી રીતના જન્મમાં શ્રીમદ ભાગવતમાં આવે છે કે જન્મમાં ખૂબ જોરદાર દુઃખ છે. આપણે ચર્ચા આના વિશે કરેલી હતી કે એ જે જીવ છે એ કહેવાય કે સારા કર્મો કરેલા હોય તો ભગવાન એને 100 જન્મો યાદ અપાવે છે ગર્ભની અંદર. શું કામ યાદ અપાવે? કે એને ખબર પડે કે ભાઈ પૂર્વ જન્મમાં, બરાબર, મેં ભગવાનને પ્રોમિસ કરેલું હતું પણ મેં પૂરું નથી કરેલું. 100 જન્મો યાદ અપાવે છે કે ભાઈ હું પાછો ફસાઈ ગયો, બરાબર. પણ આપણે બહાર નીકળે પાછા માયામાં ફસાઈ જઈએ છીએ. તો જન્મ મૃત્યુ ખૂબ દુઃખ છે. જરા એટલે કે ગડપણ, તમને બધાને ખબર છે ગડપણ છે ખૂબ દુઃખદાયક છે, બરાબર છે. કઈ ને કઈ ઇસ્યુ રહેવાના છે. યુવાનીમાં જે જોશ છે ગડપણમાં નથી જ હોવાનું. પછી વ્યાધિ એટલે કે દર્દ, બીમારીમાં તો દુઃખ છે જ ને. હમણાં આપણે કોરોનામાં જોયું ને, બરાબર. તો યાદ રાખવાનું, જન્મ મૃત્યુ જરા વ્યાધિમાં દુઃખ છે. અનિષ્ટની અનુભૂતિ કરવાની. વૈરાગ્ય એટલે શું? બધું છોડી દેવું, ત્યાગ કરી દેવો અને કહેવાય કે સંન્યાસ લઈ લેવો નહીં. તમારી પાસે જે કઈ છે કૃષ્ણની સેવામાં લગાડો, એ સાચું વૈરાગ્ય છે. બાળકો, પત્ની, ઘર તથા અન્ય વસ્તુઓની મમતામાંથી મુક્તિ. જો તમને બધાને એમ થાય કે ભગવદ ગીતામાં શું કે છે આપણને, બાળકો પ્રત્યે મમતા નહીં, પત્ની પ્રત્યે નહીં, ઘર પ્રત્યે નહીં. જો એવું નથી. તમે અભક્તોની ભાવાર્થ વાંચશો તો એવું સમજાવશે કે તમારે પથ્થર બની જવાનું છે, મારું અહીંયા કોઈ છે નહીં, મારો તો ખાલી ભગવાન છે, ગુફામાં જઈને તપ કરવાનું છે. પણ પ્રભુપાદ સમજાવે છે મમતામાંથી મુક્તિ એટલે પથ્થર નથી બની જવાનું. મારી કોઈ જવાબદારી છે એવું, મારી કોઈ જવાબદારી નથી એવું નહીં, પણ એના પ્રત્યેનો જે ઓવર જે મોહ છે કે આપણે ખાલી એવું વિચારીએ કે હું આ શરીર છું ને ખાલી મારો અહીંયા જ સંબંધ છે, બીજો મારો કોઈ સંબંધ છે જ નહીં, અને મારો આ જીવનનો કોઈ ગોલ છે જ નહીં, કે મારું પત્ની, મારા ઘર ને મારા બાળકો સિવાય મારો જીવનનો કોઈ ગોલ નથી. આ જે મમતા છે ને એમાંથી મુક્તિ. બાકી આપણી પત્નીને આપણે પ્રેમ આપવાનો છે, આપણા પતિને આપણે પ્રેમ આપવાનો, આપણા બાળકોને આપણે પ્રેમ આપવાનો છે. એમના માટેની જે કઈ ફરજો છે એ આપણે નિભાવવાની છે. કારણ કે ભગવાને આપણને એક જવાબદારી આપેલી છે. તમારે ત્યાં સંતાન છે તો ભગવાને તમને એક રિસ્પોન્સિબિલિટી આપેલી છે કે તમારે એ જે જીવ છે એ ભગવાનના શરણે લઈ જવાનો છે. તમે એમ કહો કે એનામાં મમતાથી મુક્તિ, મારે કઈ લેવા દેવા નહીં, મારા બાળકોનું જે થાય તે, બરાબર, ઊંધા પાટે ચડે તો એ મારે કઈ લેવા દેવા નથી. તો ભગવાન એવું સમજાવતા નથી. મમતામાંથી મુક્તિ મતલબ એને યોગ્ય રસ્તે લઈ જવાનું, ભગવાનના શરણે લઈ જવાનું, અને આપણી બધી જવાબદારીઓ એમના પ્રત્યેની નિભાવવાની. આ રીતના આને સમજી શકીએ. જો પ્રભુપાદની ભગવદ ગીતા વાંચો તો એમાં આ ડિટેલમાં ભાવાર્થ છે, તો જ તમે ભગવદ ગીતાને સમજો. બાકી તમે આવું જાણી, બરાબર, ઘણા બધા આવું વાંચી અને સંન્યાસ લઈ લે કે ભાઈ ભગવદ ગીતામાં લખે છે પત્ની, બાળકો, ઘર પ્રત્યે મમતાની મુક્તિ. મમતા જોઈએ જ નહીં, ચાલો છોડો ઘર બાર, ચલો હરિદ્વાર. સમજો એક્ઝેક્ટલી ભગવદ ગીતાને સમજે જે લોકો, તો એને ખ્યાલ આવે. અનુકૂળ તથા પ્રતિકૂળ ઘટનાઓ પ્રત્યેનો સંભાવ હોવો જોઈએ. અનુકૂળ પ્રતિકૂળ ઘટના આપણા કર્મો મુજબ બનવાની જ છે. ભગવાને બીજા અધ્યાયના 14મા શ્લોકમાં કહી દીધું. પણ એમાં આપણે બેલેન્સ રહેવાનું છે. મારા પ્રત્યે નિરંતર અનન્ય ભક્તિ ભાવ. જો ભગવાન એ પણ ગુણ કહે છે કે અનન્ય ભક્તિ હોવી જોઈએ. કઈ રીતના અનન્ય ભક્તિ થાય? તો ભક્તોનો સંગ કરીએ, ધામની યાત્રા કરીએ, ભગવદ ગીતા વાંચીએ, મંગળા આરતી કરીએ, જપ કરીએ, તો ધીમે ધીમે આપણે ભગવાન પ્રત્યે આપણને ભાવ આવે, રુચિ આવે, પ્રેમ આવે.
અને ભગવાનમાં આપણી આસક્તિ થાય તો આપણને ભગવાન પ્રત્યે ભક્તિભાવ, અનન્ય ભક્તિભાવ આવે. એકાંતવાસની ઈચ્છા, જો આપણે 6થા અધ્યાયમાં યમના પહેલા સ્ટેપમાં પણ જોયું હતું કે ભાઈ ભગવાન કહે છે કે ભાઈ અષ્ટાંગ યોગમાં આગળ વધવું હોય ને તો એકાંતવાસમાં જવું પડે. હવે એકાંતવાસનો અહીંયા અર્થ થાય છે કે જે બેડ એસોસિએશન છે, જે ખરાબ એસોસિએશન છે ને એનાથી દૂર જતું રહેવાનું છે, એ પણ એકાંતવાસ છે. અને ભગવાનના ભક્તોનો સંગ કરવો ને, મંદિરમાં જવું, ભાગવતમના ક્લાસમાં બેસવાનું અથવા અહીંયા લેક્ચરમાં આવવું, લેવલ 1 લેવલ 2, એ પણ એક જાતનો એકાંતવાસ છે. કઈ રીતના એકાંતવાસ છે? આપણે બધા અત્યારે 37 જણા છીએ ને એ આ ભૌતિક જગતથી ડિસ્કનેક્ટેડ છીએ. આપણે બધા મગજમાં અત્યારે આપણે વિચારીએ છીએ આપણે આગળ શું કરવાનું છે. હવે આપણે અહીંનું અત્યારે આપણે જો આપણા પરિવાર, ઘર, ફેમિલી, રૂપિયા પૈસા વિશે વિચારતા નથી અત્યારે આ 1-1.5 કલાક સમય માટે. આપણે બધા ડિસ્કનેક્ટેડ છીએ ભૌતિક જગત માટે, બરાબર. અને આપણે બધા વિચારીએ છીએ કે આધ્યાત્મિક જગતમાં કઈ રીતના પ્રવેશ કરીશું, ભગવાન શું આપણને કહે છે, કઈ રીતના હું ભગવાનને પ્રિય બનું. તો આપણે અત્યારે કનેક્ટેડ છીએ કૃષ્ણ સાથે. તો આ પણ એક એકાંતવાસ છે. લેવલ 1 માં આવું, લેવલ 2 માં આવું, જપ કરવા, એ એકાંતવાસ છે, બરાબર. તો તમે બધા નસીબદાર છો કે આપણને આ ફેસિલિટી આપણને મળી રહી છે નામની સદાસ પ્રભુ તરફથી ઘરે બેઠા, બરાબર છે. ઓકે, બાકી જો જે લોકો, મેં ઘણા બધા ભક્તોને જોયા છે, એ ભક્તો છે ને ખાલી મંદિર માટે અને ભક્તોના સંઘ માટે છે ને એમનું કહેવાય કે એનો બિઝનેસ આખો ચેન્જ કરી નાખે, એમનું ઘર ચેન્જ કરી નાખે. મેં ઘણા બધાને જોયા છે. વૃંદાવનમાં શિફ્ટ થઈ જાય, માયાપુરમાં શિફ્ટ થઈ જાય, બરાબર. કારણ કે મંદિરની બાજુમાં રહેવા મળે ને તો જ તમને આ બધી હેબિટ પડે. બાકી ભક્તોના એસોસિએશન વગર અઘરું છે ભક્તિમાં આગળ વધવું. પણ જો નામાની સદાસ પ્રભુની કૃપાથી આપણને ઘરે આ એસોસિએશન મળી રહ્યું છે કે આપણે રોજ 1-1.5 કલાક બધા સારા ભક્તોનું આપણે એસોસિએશન મળે, બરાબર. ખૂબ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. સામાન્ય જનસમૂહથી અલિપ્ત હોવું, એકાંતવાસ એટલે સામાન્ય જનસમૂહથી અલિપ્ત થઈ જવાનું. હમણાં આપણે વાત થઈ આત્મ સાક્ષાત્કારના મહત્વનો સ્વીકાર કરવો. જો હમણાં આપણે ચર્ચા થઈ ને કે શું કરવાનું છે, આત્મ સાક્ષાત્કારનું જે ઇમ્પોર્ટન્ટ છે એ આપણે એનું જે મહત્વનો સ્વીકાર કરવો, પરબ્રહ્મની તાત્વિક શોધ કરવી, તત્વતઃ કૃષ્ણને જાણવાના. આ બધાને ભગવાન શું કહે છે કે જ્ઞાન છે. જો તમે અનન્ય ભક્તિમાં હોય ને તો એ જ્ઞાન છે. આ બધું તમે જુઓ તો આ જ્ઞાન છે. તમારામાં વિનમ્રતા હોય તો જ્ઞાન છે, દમવિહીનતા હોય તો જ્ઞાન છે. તો આ બધું અલગ અલગ ડેવલપ કરવાનું. એક ચિઠ્ઠી બનાવીને રાખવાની, ચાલો આજે મારે વિનમ્રતાની પ્રેક્ટિસ કરવી છે, આજે મારે દમવિહીનતાની પ્રેક્ટિસ કરવી છે, એવું નહીં. ભક્તોનો સંગ કરો, ભગવદ્ ગીતા વાંચો, તો આ બધા ગુણો છે એ ઓટોમેટિક ડેવલપ થશે. હવે ભગવાન કહે છે પરમાત્મા સર્વ ઇન્દ્રિયોના આદિ સ્ત્રોત છે. જો ભગવાન છે એ જ ઇન્દ્રિયોના આદિ સ્ત્રોત છે, છતાં તેઓ ઇન્દ્રિય રહિત છે. ઇન્દ્રિય રહિત એટલે કે આપણી ઇન્દ્રિયોની કલ્પનાથી એ પરે છે. ભગવાન છે, ભગવાનની ઇન્દ્રિય અને આપણી ઇન્દ્રિયોમાં ફરક છે. કૃષ્ણ છે આંખેથી જમી શકે છે, નાભીમાંથી બ્રહ્માજીને ઉત્પન્ન કરી શકે છે. આપણે કરી શકીએ? ના કરી શકીએ, બરાબર. આપણે બધા કોઈ સ્ત્રી સંગ વગર સંતાન ઉત્પત્તિ ના કરી શકીએ. પુરુષ અને સ્ત્રીનું મિલન ના થાય ત્યાં સુધી સંતાન ઉત્પત્તિ ના થાય. પણ કૃષ્ણ છે નાભીમાંથી બ્રહ્માજીને ઉત્પન્ન કરી શકે. મતલબ આપણી અને કૃષ્ણની ઇન્દ્રિયમાં તફાવત છે. એટલે કે છે કે ઇન્દ્રિય રહિત છે, મતલબ આપણી ઇન્દ્રિય જે છે એના જેવી ભગવાનની ઇન્દ્રિય નથી. ભગવાન કાનેથી જોઈ શકે છે, આંખેથી સાંભળી શકે છે, ભગવાન બરાબર છે. અને ભગવાન દ્રષ્ટિથી આપણો ભોગને ગ્રહણ કરી શકે છે. ભગવાન ખાલી દ્રષ્ટિથી કહેવાય કે આપણે ગર્ભાન્વિત કરી શકે છે. આપણે જોયું તો ગોલોક ચાર્ટમાં ભગવાન મહાવિષ્ણુ છે એ ખાલી દ્રષ્ટિપાત કરે છે રમાદેવી ઉપર અને આપણે બધાને ગર્ભાન્વિત કરે છે. મોકલવા તો ખરી ને, ગોલોક ધામમાં હતા અને ભૌતિક જગતમાં કઈ રીતના મોકલવાના? એક પ્રોસેસ તો અપનાવવી પડે ને, શરીર આપવું પડે, સોફ્ટવેર આપવો પડે, હાર્ડવેર આપવું પડે. કઈ રીતના? તો ભગવાન એ પ્રોસેસ કરે છે, ગર્ભાન્વિત કરે છે રમાદેવીને, અને આપણે બધા અહીંયા આવીએ છીએ, બરાબર. તેઓ સર્વ જીવોના પાલન કરતા હોવા છતાં અનાસક્ત. જો આપણે બધાના પાલન કરતા એ અલ્ટિમેટલી કૃષ્ણ છે. આપણે જોયું હતું વિષ્ણુ છે પાલન કરતા છે, પણ વિષ્ણુ પણ ક્યાંથી આવે છે? મહાવિષ્ણુમાંથી આવે છે. મહાવિષ્ણુ ક્યાંથી આવે છે? કૃષ્ણમાંથી આવે છે. મતલબ અલ્ટિમેટ પાલન કરતા કૃષ્ણ છે, છતાં તેઓ અનાસક્ત છે. કઈ રીતના અનાસક્ત છે? હવે એ તો ગોલાક વૃંદાવન ધામમાં જ છે, એના પાર્ષદો સાથે, એને અહીંયા આસક્તિ નથી. તેઓ પ્રકૃતિના ગુણોથી પર છે. જો ભૌતિક પ્રકૃતિના જે 3 ગુણો છે એ અહીંયા ભૌતિક જગતમાં છે, ગોલોક વૃંદાવન ધામમાં નથી. ભગવાન એનાથી પર છે, પરંતુ તે સાથે ભૌતિક પ્રકૃતિના સર્વ ગુણોના ભગવાન છે એ સ્વામી છે. આપણે જોઈ ગયા હતા આગળ, અને આગળ હજી 14મા ચેપ્ટરમાં આપણે પ્રકૃતિના 3 ગુણો વિશે ડિટેલમાં જોઈશું. ઇતિ ક્ષેત્રમ તથા જ્ઞાનમ જ્ઞેય ચોક્તમ સમાથસે મદભક્તમ એ દ્વિજાય મદભાવાયો પપદ્યતે. શું કહે છે કે આ પ્રમાણે મેં જે કાર્યક્ષેત્ર એટલે શરીરનું જ્ઞાન આપ્યું. જ્ઞાન શું છે મેં કીધું,
જ્ઞેયનું મેં વર્ણન કરી દીધું કે આ જાણવું જોઈએ, આને જ્ઞાન કહેવાય. શરીર આ છે, શરીરનો જ્ઞાતા આ છે, ક્ષેત્ર આ છે, ક્ષેત્રજ્ઞ આ છે. તો આ બધું કોણ સમજી શકશે? તો ભગવાન કહે મદભક્ત. મદભક્ત ખાલી મારા ભક્તો છે ને એ જ આ સમજી શકે. ભગવાન કહે છે એટલે શું થશે ભાઈ? ચલો આ સમજી લીધું તો શું થાય? મદભાવયો પપદ્યતે, મારા ભાવને પામશે. મારા ભાવને પામે એટલે આપણે ધામમાં જતા રહીએ, ભગવાન સાથે આપણો વાસ થાય. હવે આપણે જોયું હતું બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન, આપણે 3 વસ્તુ જોઈ હતી. પણ અહીંયા એક બીજી એનોલોજી સમજાવવામાં આવે છે કે એક ડાળી ઉપર જો 2 પક્ષી છે, તમે જો એક પક્ષી છે એ ફળ ખાવામાં વ્યસ્ત છે અને બીજું પક્ષી છે ને એ જોવે છે. તો અહીંયા છે એ બરાબર ક્ષેત્ર એટલે કે શરીર છે, અને ક્ષેત્રજ્ઞ એટલે અહીંયા ભગવાન છે, એ અલ્ટિમેટ જે છે કંટ્રોલર છે, અહીંયા પરમાત્મા સ્વરૂપે કૃષ્ણ બેઠા છે. 2 પક્ષી છે, એક છે એ ફળ ખાવામાં વ્યસ્ત છે. આત્મા છે, હમણાં આપણે ઓલા રથમાં જોયું હતું ને, આત્મા પાછળ બેઠો છે પણ એ ફળ ભોગવે છે. બરાબર, 5 ઇન્દ્રિય, મન, બુદ્ધિ, બરાબર, એના કારણે એ ભોગવે છે બધું. અને આ પરમાત્મા છે ને એ બેઠા છે શાંતિથી, એ જોવે છે. એનું કામ શું છે? ઉપદ્રષ્ટા એટલે કે સાક્ષી પૂરે છે, અને અનુમંતા એટલે પરમિશન આપશે. તો ઘણી વખત આપણે ખરાબ કામ કરીએ તો અંદરથી એક અવાજ આવે છે, એ પરમાત્માનો અવાજ છે. ખરાબ કામ કરી લીધા પછી આપણે ખૂબ ગિલ્ટી થાય છે, એ પરમાત્માનો અવાજ છે. ચેતના એકદમ લોઅર લેવલની હોય તો પરમાત્માનો અવાજ આપણને સંભળાય નહીં. આપણને એમ થાય કે મેં ખરાબ કામ કર્યું પણ મને તો ગિલ્ટી ના થઈ. પણ આપણી ચેતના જ લોઅર લેવલની છે તો પરમાત્માનો અવાજ ના સંભળાય. બરાબર, જો આપણને છે ને ઇન્ડિપેન્ડન્ટ આપેલું છે, આપણે બધા સ્વતંત્ર છીએ. ભગવાને આપણને આંશિક સ્વતંત્રતા આપેલી. બરાબર, શું કામ? આપણને બધાને એમ થાય કે ભગવાન આટલા દયાળુ છે તો આપણે કેમ નથી બોલાવી લેતા? તો હું તમને વારંવાર કહું કે આપણે સ્વતંત્રતા આપેલી છે. જો સંબંધમાં સ્વતંત્રતા ન હોય તો આપણે ભોગવી કઈ રીતના શકીએ? આપણે ભોગવવું હતું એટલે તો ભૌતિક જગતમાં આવેલા છીએ. હવે ભગવાન અહીંયા આપણે કંટ્રોલ કરે કે નહીં ભાઈ, ખરાબ કામ નહીં કરવાના, સારા કામ નહીં કરવાના, હું કહું એટલું જ કરવાનું, બધા ભક્તિ કરવા માંડો. તો બધા ભક્તિ કરીને પાછા ગોલોકધામમાં જ જવાના. તો ગોલોકધામમાં તો આપણે રહેવું નહોતું, એટલે તો આપણે બધા અહીંયા છીએ. તો આપણે સ્વતંત્રતા આપેલી છે, આપણે જેમ કરવું છે એમ કરવાનું. પણ છતાં ભગવાન પરમાત્મા સ્વરૂપે આપણી સાથે છે, કારણ કે ભગવાન ખૂબ દયાળુ છે. આપણે સાચા રસ્તે લઈ જવા માટે હંમેશા પ્રયત્ન કરે છે. પણ હવે આપણે એનું માનીએ છીએ કે નહીં એના ઉપર ડિપેન્ડ કરે. કારણ કે સંબંધની અંદર સ્વતંત્રતા તો જરૂરી છે ને. અત્યારે નવા જે પ્રેમી પંખીડાઓ હોય તો એમાં ખૂબ પ્રેમ હોય, એક્સેસિવ લવ હોય. બરાબર, તો ઘણી વખત તો એકાબીજાને કંટ્રોલ કરવા માંડે. ભાઈ હું કહું ને એમ જ તારે કરવાનું, ભાઈ મારા સિવાય કોઈને તારે મોબાઈલ નહીં કરવાનો, મારા સિવાય કોઈને વોટ્સએપ થવો જ ન જોઈએ, મારા સિવાય કોઈને મેસેજ ના થવો જોઈએ. પછી એક સમયે શું થાય? સામેવાળી વ્યક્તિ છે ને એ કહેવાય ને સફોકેશન થાય એને. ભાઈ આટલું બધું થોડું હોય. બરાબર, તો શું થાય? રિલેશન તૂટી જાય, 2 છૂટા પડે. તો સેમ ભગવાન આપને કંટ્રોલ કરે તો ભગવાન પ્રત્યે આપને કોઈ દી પ્રેમ થાય જ નહીં. એટલે ભગવાન આપને સ્વતંત્રતા આપે છે. ભાઈ હું તમને ગાઈડ કરું છું, પછી તમારે જેમ કરવું હોય. તો અહીંયા આ જે પરમાત્મા સ્વરૂપે બેઠા છે એ 2 કામ કરી રહ્યા છે. પછી ભગવાન શું કે છે? પ્રકૃતિ પુરુષમ ચેવમ વિદ્યનાદિ ઉભાવપી વિકારાશ્ચ ગુણશ્ચેવ વિદ્ધિ પ્રકૃતિ સંભવાન. કે ભૌતિક પ્રકૃતિ તથા જે જીવ છે, મટીરિયલ નેચર એન્ડ લિવિંગ એન્ટિટીઝ, ઇંગ્લિશમાં એનું ભાષાંતર લખેલું છે. ભૌતિક પ્રકૃતિના જીવો છે એને અનાદિ સમજવા જોઈએ. જો અનાદિ છીએ આપણે અહીંયા જ ભોગવીને અહીંયા જ મરી જાય પછી કાંઈ નથી એવું નથી. અનાદિ છીએ અને એમના વિકાર તથા ગુણોને પ્રકૃતિજન્ય સમજવા. આ જે કઈ ગુણો એના છે, જે કઈ ભોગવવાની વૃત્તિ છે, પ્રકૃતિજન્ય છે. આત્માનો સ્વભાવ નથી ભોગવવા. ભગવાન સમજાવે છે આત્માનો સ્વભાવ કૃષ્ણની સેવા કરવી છે. જુઓ કેટલાય બધા અહીંયા આપણે અલગ અલગ બનેલા છીએ. બરાબર, ક્યારેક હું સર્પ હતો, બરાબર, ક્યારેક પશુ, ક્યારેક વનસ્પતિ આપણે હોઈએ છીએ. બરાબર, આપણે ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદ ભણેલા, અહીંયા એનું ખંડન થાય છે. બરાબર, કે એવું નથી કે અહીંયા જયારે પ્રકૃતિની ભગવાને શરૂઆત કરેલી તો પેલા બધા એક કોષી જીવ હતા, પછી નહીં, એક સાથે જ બધા જીવોના અહીંયા મૂકેલા છે, એક સાથે જ. બરાબર છે, અને પછી એના કર્મો મુજબ એને યોનિ ભગવાને આપેલી છે. ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદનું એક ખંડન થાય છે. પ્રકૃતિ સર્વ ભૌતિક કારણો તથા કાર્યોની હેતુ કહેવાય છે. જો પ્રકૃતિ છે એ બધા ભૌતિક જે કારણો જે કઈ છે ને જે કઈ આપણે કામ કરીએ છીએ એનો હેતુ છે પ્રકૃતિ છે. આપણે જે કઈ ભૌતિક જગતમાં કામ કરીએ છીએ, જે કઈ વસ્તુનો ઉપયોગ કરીએ છીએ એ બધું આપણે પ્રકૃતિમાંથી જ લઈએ છીએ, પંચમહાભૂતમાંથી લઈએ છીએ. અને જીવ જે છે, જીવ એટલે કે પુરુષ, જીવ પણ પુરુષ છે પણ એ પરમ પુરુષ નથી. પુરુષ અને પરમ પુરુષમાં ફેર છે. પુરુષ એટલે ભોગતા, આપણે પણ ભોગતા છીએ. જો આપણે પણ ભોગવવાની વૃત્તિ ધરાવીએ છીએ ને, મારે આને ભોગવવું છે, મારે આ કહેવાય કે આ ખોરાકને ભોગવવું છે,
મારે આ કાર લેવી છે, મારે એને ભોગવવું છે. આપણે પણ કહેવાય કે લોઅર લેવલના ભોગતા આપણે પણ છીએ, પુરુષ આપણે પણ છીએ, પણ પરમ પુરુષ નથી. પરમ પુરુષ કૃષ્ણ છે, સુપ્રીમ એન્જોયર છે કૃષ્ણ છે. આ જગતમાંના વિવિધ સુખો તથા દુઃખો ભોગવવાનું કારણ છે કોણ છે? આપણે છીએ. આ જીવ છે જગતના દરેક સુખ ને દુઃખ ભોગવવાનું આપણે કારણ બની જાય છે. શું કામ? કારણ કે આપણે પ્રકૃતિ સાથે સંઘર્ષ કરી રહ્યા છીએ. આપણા દુઃખોનું કારણ શું છે કોણ કહે છે? ભૌતિક જગતમાં જે દુઃખો છે એનું કારણ મારે એક જ શબ્દમાં એનો આન્સર જોતો હોય તો કોણ આપશે? શું કામ આપણે દુઃખી છીએ? હરે કૃષ્ણ. કામ વાસના. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કામ વાસના. હા બોલો. કામ વાસના. બીજું? ઈચ્છાઓ સ્મિતાજી. બીજું ભાવિકજી? મોહ માયા અને અહંકાર. કર્મના લીધે. બીજું? મહત્વાકાંક્ષા. બીજું? હવે કોઈ પ્રકાશ પાડે છે? અમરીશ પટેલજી બોલો. જિગ્નેશ દરબારજી, દયા માતાજી. હરે કૃષ્ણ. જન્મ મૃત્યુ જરા વ્યાધિ. બરાબર. પછી ઇન્દ્રિય તૃપ્તિ, ઈચ્છાઓ. પછી અમરીશ જન્મ પટેલજી? મૃત્યુ જરા વ્યાધિ. જન્મ મૃત્યુ જરા વ્યાધિ. પછી ઇન્દ્રિયના વશમાં છીએ આપણે. હજી મારે એક ઓરિજિનલ કારણ જાણવું છે એટલે હું પછી બોલું છું. બોલો. હા જિગ્નેશ દરબારજી બોલો. ભૌતિક સુખ પામવા માટેની ઈચ્છા. ભૌતિક સુખ પામવાની ઈચ્છા. બરાબર. હું પછી શરીર છું તેમ માનવું. હું શરીર છું. જો બરાબર છે, તમારા બધાના જવાબ સાચા છે એક્ઝેક્ટલી. પણ તમે જે બધા ઈચ્છા કયો છો, કર્મો કયો છો, ભોગ ભોગવવાની વાત કરો છો, એ બધું તો આ ભૌતિક જગતમાં આવ્યા પછી જ છે ને. પણ ખરેખર આપણે હેરાન થવાની શરૂઆત એક જ કારણ છે કે આપણે કૃષ્ણને ભૂલી ગયા. ત્યાંથી આપણી હેરાન થવાની શરૂઆત છે. એક જ કૃષ્ણથી ઈર્ષા કરી છે આપણે. કૃષ્ણને ભૂલી ગયા. કૃષ્ણને આપણે કૃષ્ણથી ઈર્ષા કરેલી ને આ એક જ કારણ છે. પછી ત્યાંથી જ બધા દુઃખો ચાલુ થઈ ગયા છે. કારણ કે તમને ગોલોક ધામમાંથી તમે ભગોળા છો. આપણે બધા ઇન્ક્લુડિંગ મી, આપણે બધા ભગોળા છીએ. આપણે બધા ગોલોક વૃંદાવન ધામ છોડીને અહીંયા આવેલા છે. તો ત્યારથી દુઃખની શરૂઆત તો ત્યારથી જ થઈ ગઈ કે જયારે આપણે કૃષ્ણને છોડી દીધા. તો બધા દુઃખોનું એક જ કારણ છે કૃષ્ણને ભૂલવું. બાકી તો પછી આપણે અહીંયા આવીએ છીએ ને પછી આપણી મહત્વાકાંક્ષા, પછી આપણા કર્મો, પછી આપણી પ્રકૃતિ, પછી આત્મા, પછી શરીર, એ તો બધું પછીની વાત છે. ભગવાન સાથે હતા ત્યારે તો આપણું દિવ્ય શરીર હતું જ આપણી પાસે, પણ ત્યારે આપણે એને ભૂલી ગયા કે ભગવાન અમારે ભોગવવું છે ને અમારે અહીંથી જવું છો ભાઈ. બસ એ આપણી પેલી ભૂલ અને આપણું ભોગવવાની શરૂઆત ત્યાંથી થઈ ગઈ. એટલે દુઃખનું એકમાત્ર કારણ છે કૃષ્ણને ભૂલવું. ઓકે, હવે એક આ સુંદર મજાનું પિક્ચર છે, મને શોર્ટમાં સમજાવી દઉં. ઓલરેડી 9 વાગી ગયા છે, થોડો 5-10 મિનિટ હજી સમય હું લઈશ તમને. પણ આ પિક્ચર સમજાવું કે આપણે શરીર વિશે જાણ્યું. હવે આપણે પરમાત્મા વિશે નથી જાણવાની કોશિશ કરતા, કૃષ્ણ વિશે જાણવાની કોશિશ નથી કરતા, તો શું થાય છે? કોઈ સમજાવી શકશે કે હું જ લઈ લઉં? બોલો. ઓકે, કોઈ બોલતું નથી. ચલો હું જ આગળ વધું છું. જો પરીક્ષિત મહારાજ છે ને, એની પાસે 7 દિવસ હતા, આપણી પાસે નથી. આપણને ખબર જ નથી ભાઈ ક્યારે મૃત્યુ થવાનું છે, બરાબર? છતાં આપણે ત્યાં જાત જાતના ભોગો ભોગવીએ છીએ. જો અહીંયા આ જે માણસ છે ને, અહીંયા ઉપર મધપુડામાંથી મધ પડે છે ને, એને આમ જીભ બહાર કાઢીને ભોગવવાની કોશિશ કરે છે. એ જોતો જ નથી કે અહીંયા હાથી છે, ગમે ત્યારે ઝાડવું ઉખેડી નાખશે તો એ પડશે નીચે, અને નીચે જો સાપ છે, બરાબર, એને ડસી લેશે, મૃત્યુ થઈ જશે. અથવા એવું નહીં થાય હાથીને વાર લાગશે તો એના હાથ છૂટી જશે થાકના કારણે એક સમયે, બરાબર, તો હાથ છૂટી જશે તો નીચે પડશે, મૃત્યુ થશે. અહીંયા 2 પ્રકારના ઉંદર તમે જોવો છો, એક કાળા છે અને એક સફેદ છે. એ શું સૂચવે છે? દિવસ રાત છે. રાત ને દિવસ. તો કાઈ નહીં થાય તો પણ આ દિવસ અને રાત જે છે ને, એ કાળ છે. એ આપણે ધીમે ધીમે એના મુખમાં તો જઈ રહ્યા છીએ, કાળના મુખમાં. કાઈ નહીં કરીએ ને તો પણ આ તો થવાનું છે. કદાચ હાથી છે એ ઝાડને ઉખાડી નહીં શકે, હાથ પણ આપણે ખૂબ મજબૂતીથી પકડી રાખીશું, બરાબર, રોજ જીમમાં જઈશું, એક્સરસાઇઝ કરશું, પ્રાણાયામ કરશું, બધું કરશું, શરીર ખૂબ તંદુરસ્ત રાખીશું, પણ છતાં કાલ છે એ મૂકવાનું નથી. મતલબ આ 2 ઉંદરો છે ને, દિવસ અને રાત વાળા, એ આપણને મૂકશે નહીં. એક દિવસ તો એ ઉંદરો આ ડાળ કાપી જ નાખશે, અહીંથી નીચે પડવું પડશે.
પણ જો આપણે આ ચેપ્ટર માંથી આપણે ભગવાનને ઓળખી ગયા છીએ, ભગવાન શું કરે છે એ પણ જાણી ગયા. શું કામ આપણે ભૌતિક જગતમાં છીએ એ પણ જાણી ગયા. જો અહીંયા ભગવાન છે ને આ હાથ લાંબો કરે છે કે આવી જાને ભાઈ, આવી જાને, ક્યાં સુધી તું અહીં હેરાન થઈશ? તને એમ લાગે મધમાં તને આનંદ છે, અહીં જો આજુબાજુમાં મધમાખીઓ હેરાન કરી રહી છે. આને મધમાખીઓ એ સૂચવે છે કે 3 પ્રકારના જે દુઃખ છે, આધિ ભૌતિક, આધિ દૈવિક અને આધ્યાત્મિક, એ બધાને છે, તમને અને મને. પણ છતાં અહીંયા તો આપણે મધ ચાટવામાં જ એન્જોય કરીએ છીએ. તો આપણે બધા ખાવા પીવામાં વિહારમાં ખૂબ મોજ કરીએ, પણ આપણે જોતા જ નથી કાંઈ દુઃખ છે. આટલું બધું દુઃખ છે આજુબાજુમાં, નથી જોતા. ભગવાન આપણને બોલાવે છે ભગવદ ગીતા મારફતે, નહીં ભગવાન મને તો અહીંયા જ આનંદ છે, મને તો અહીંયા ખૂબ મજા આવે છે. ઘણા બધા એમ કે ભાઈ બી પોઝિટિવ થવું જોઈએ, આટલી બધી નેગેટિવ વાત ના કરવી જોઈએ. પણ આ નેગેટિવ નથી, આ જ પોઝિટિવ વાત છે. કૃષ્ણને સમજવા, કૃષ્ણ સાથેનો સંબંધ ડેવલપ કરવો, એનાથી બીજું વધારે પોઝિટિવ શું હોઈ શકે? બરાબર. તો રિયલ પ્રોબ્લેમ છે જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ, એને આપણે ઓળખવું જોઈએ. ખાલી પૈસા પૈસા, આનંદ આનંદ. જો આપણે પ્રભુપાદ બહુ ક્લિયરલી સમજાવે, ભગવાન પણ કે છે કે છોડી નથી દેવાનું, પણ પેરેલલ આત્માની ઉન્નતિ માટે કંઈક કરવું પડશે ને. બરાબર છે. તો આગળ હજી કહે છે કે આ પ્રમાણે જીવ પ્રકૃતિના 3 ગુણોને ભોગવતો પ્રકૃતિમય જીવન જીવે. જો આપણે બધા છે ને 3 ગુણોને ભોગવીએ છીએ, પંચમહાભૂત થી બનેલી પ્રકૃતિ, અને સત્વ, રજ ને તમ ગુણો જે છે એને ભોગવીએ છીએ, જીવન જીવીએ છીએ. આ તેના ભૌતિક પ્રકૃતિ સાથે સંગના કારણે થાય છે. શું કામ આવું થાય છે? તો કે આપણે પ્રકૃતિ આપણો સંગ થાય, અને એ રીતે વિભિન્ન યોનિઓમાં ઈષ્ટ અને અનિષ્ટ પ્રાપ્ત કરે છે. અલગ અલગ યોનિઓમાં જન્મ થાય છે, અલગ અલગ યોનિઓમાં મૃત્યુ થાય છે. આપણને એમ જ છે કે અહીંયા જ મજા છે, આગળ કઈ છે જ નહીં. આ 3 ગુણો વિશે આપણે આગળ ડિટેલમાં જોઈશું. છતાં દેહમાં એક અન્ય દિવ્ય ભોગતા છે. જો ભગવાન એની વાત કરી રહ્યા છે, એક દિવ્ય ભોગતા પણ છે, હું છું. ભગવાન કે છે એ ઈશ્વર છે, એ સર્વોપરી સ્વામી છે. એ શું કરે છે? તો કે ઉપદ્રષ્ટા અનુમંતા. એ બરાબર, એ સર્વોપરી સ્વામી કૃષ્ણ પરમાત્મા સ્વરૂપે બેઠા છે. શું કરે છે? તો કે એક તો સાક્ષી પૂરે છે. તો આપણને બધાને એમ થાય કે હું ખરાબ કામ કરી લઉં, કોણ જોવે છે? તો ભગવાન કે હું સાક્ષી સ્વરૂપે તમારા હૃદયમાં બેઠો છું. બરાબર. અને અનુમતિ આપનાર છે. જો કંઈ પણ કાર્ય છે એ ભગવાનની અનુમતિ વગર થતું નથી. કંઈ પણ આપણે એમ થાય ખરાબ કામ પણ, તો આપણે જે પ્રકૃતિ આપણે છે ને ભગવાનથી દૂર ગયા એટલે માયા. તો ભગવાનને ભૂલવા હોય ને તો પણ ભગવાનની હેલ્પની જરૂર પડે. એટલે ભગવાન એની જે એક શક્તિ, જે માયા શક્તિ છે, એનું આપણા ઉપર આવરણ કરેલું. અને માયાના પ્રભાવના કારણે 3 ગુણોમાં આપણે આવવાના કારણે આપણે ખરાબ કામ કરીએ છીએ. એટલે અલ્ટિમેટલી બધું ત્યાંથી જ આવે છે. પણ એક વિરોધી, ભગવાનની જે સેવા કરવી જોઈએ એનું વિરોધી, ઓપોઝિટ આપણે માયાની સેવા કરીએ છીએ, એટલે આપણે ફસાઈએ છીએ. એટલે ભગવાન કે અનુમતિ આપનાર તરીકે હાજર રહું છું, તેમને પરમાત્મા કહે છે. કેટલાક મનુષ્ય પરમાત્માને ધ્યાન દ્વારા, જો કઈ રીતના મેળવી શકાય છે? તો કે અમુક ધ્યાન દ્વારા, અષ્ટાંગ યોગ 6થું ચેપ્ટર જુએ છે. ઘણા જ્ઞાનોપાર્જન દ્વારા, એટલે કે જ્ઞાન યોગ દ્વારા, ઘણા વેદો વાંચે, પુરાણો વાંચે, ઉપનિષદો વાંચે, અને વળી બીજા છે ને નિષ્કામ કર્મ દ્વારા, ઘણા ખાલી કર્મયોગમાં આગળ વધતા હોય છે. આ અલગ અલગ રસ્તાઓ છે. ભગવાન એમ કે છે કે એવા લોકો પણ છે કે જેઓ આધ્યાત્મિક જ્ઞાનના જાણકાર નથી. તો નારદજી છે એ કોઈ પણ યુનિવર્સિટીમાં ક્યાંય એનું સ્ટડી નહોતું, બરાબર, છતાં એ આધ્યાત્મિક જ્ઞાનના જાણકાર હતું, પણ અન્ય લોકો પાસેથી પરમ પુરુષ વિશે સાંભળે છે. નારદજી છે એ એમના, નારદજીના માતાજી હોય છે ને એ ભક્તોની સેવા કરતા હોય છે. બરાબર. દાસી પુત્ર હોય છે, ભક્તોની સેવા કરતા હોય છે, એને ભોગ ને પ્રસાદ ને બધું આપે, પ્રસાદ ખવડાવતા હોય છે. તો નારદજી એમ કરતા કરતા એમની પાસેથી શીખે છે. બરાબર. તો એ શ્રવણ કરી એમની ઉપાસના કરવા લાગે છે. આ લોકો પણ અધિકારી પુરુષો પાસેથી શ્રવણ કરવાની વૃત્તિ ધરાવતા હોવાના કારણે જન્મ તથા મૃત્યુના માર્ગને પાર કરી જાય. જો ઘણા બધા માણસોને રીડિંગ કરતા ના આવડતું હોય, કહેવાય કે ભગવદ ગીતા વાંચતા ના આવડે, ભાગવતમ વાંચતા ના આવડે, તો ભગવાન એક રસ્તો આપી રહ્યા છે. શું કે છે? ઘણા આધ્યાત્મિક જ્ઞાનના જાણકાર નથી હોતા. તો તમે પરમ પુરુષ વિશે સાંભળી શકો ને, કોઈ જે ભક્તો છે એની પાસેથી, અધિકારી જે પુરુષો છે એની પાસેથી તમે સાંભળો તો શું થાય? તો ભગવાન કે છે કે જન્મ મૃત્યુના માર્ગને પાર કરી જાય. જન્મ મૃત્યુના માર્ગને પાર કરી જાય એટલે શું થાય? તો કે ધામમાં જતા રહીએ. જન્મ જ ના થાય બીજો તો ક્યાં જાય? ધામમાં જાય. જો અહીંયા આ કપિલ મુનિ છે, દેવતી માતાજી છે, તો દેવતી માતાજી છે, કપિલ મુનિ છે, એ પણ ક્યાંય કોઈ યુનિવર્સિટીમાં ભણવા નથી ગયા, કારણ કે એ ભગવાનનો જ અવતાર છે. બરાબર. ભગવાન કપિલ કહેવાય છે. ઓલરેડી જ્ઞાન એ જ છે, એટલે એને કોઈ પાસે શીખવાની જરૂર નથી. તો એ કપિલ મહારાજ છે એમની માતાને જ્ઞાન આપે છે.
તો આપણાથી કાંઈ ન થાય. તો આ જે શ્રવણ ક્વોલિટી છે ને એ આ શ્લોકમાંથી આપણને ભગવાન શીખ આપે છે. તમે કાંઈ ન કરો તો તમે સાંભળવાની ક્વોલિટી તો ડેવલપ કરો, તો પણ તમે મારા ધામમાં આવી શકશો. જે મનુષ્ય એમ જોઈ શકે કે કે બધા કાર્યો સર્વ પ્રવૃત્તિ દેહ દ્વારા કરવામાં આવે છે, અને દેહનું સર્જન ભૌતિક પ્રકૃતિ દ્વારા થયું, એમ જ એમ પણ જુએ છે કે આત્મા કશું કરતો નથી, એ ખરેખર સત્યને જુએ છે. હવે આપણે જાણી લઈએ કે આ જે કઈ કામ થાય છે ને એ આ શરીર દ્વારા થાય છે, અને હું આ શરીર નથી, હું આત્મા છું. આ શરીરનું સર્જન તો અહીંયા ભૌતિક જગતમાં આવ્યું, મને ભોગવવાની ઈચ્છા હતી એટલે પંચમહાભૂતનું ભગવાને આપણને આ શરીર બનાવી દીધું. ભાઈ ચલો આ પ્રકૃતિ સાથે આપણે એટેચ થવા માટે કંઈક શરીર જોશે ને, તો આપણે આત્મા જઈશું તો આપણે પ્રકૃતિ સાથે એટેચ કેમ થઈશું? આત્મા થઈને આપણે કાર કેમ ચલાવીશું? આત્મા થઈને કોકને ભોગવીશું કેમ? બરાબર ને? તો પ્રકૃતિ અને આત્માનો કોન્ટેક્ટ નહીં થઈ શકે ને. એટલે ભગવાન કહે છે ચલ હું તને એક હાર્ડવેર આપું છું, એ હાર્ડવેર દ્વારા તું આ પ્રકૃતિને ભોગવી શકીશ. આપણે જાણી લઈએ ને કે ભાઈ આ હું નથી કરતો, હું તો આત્મા છું, આ જે કઈ કરે છે શરીર કરે છે, તો ભગવાન કહે છે ખરેખર સત્ય જુએ છે. જો આપણે મૂવી જોવા જઈએ, પિક્ચર જોવા જઈએ, આપણે થિયેટરમાં બેઠા હોય તો આપણે મૂવીમાં આપણો કોઈ રોલ જ નથી, આપણા એ મૂવીમાં કોઈ સગાવાલાય નથી, તમે ને મેં મૂવી બનાવેલું નથી, થિયેટર એ આપણું નથી, આપણું કઈ જ નથી, પણ આપણે ત્યાં જઈને બેઠા છીએ ને આપણે મૂવી જોઈએ છીએ. પછી મૂવીમાં જયારે કોમેડી સીન આવે છે તો આપણે ખડખડાટ હસીએ છીએ, અને એમાં દુઃખદ કોઈ ઘટના આવે છે તો આમાં તો ઘણા બધા માતાજીઓ રડવા પણ લાગે સિરિયલોમાં. શું કામ? આપણે ઇન્વોલ્વ થઈ જાય. આપણે એમાં કઈ લેવા દેવા ખરું? આપણે સિરિયલ સાથે કઈ લેવા દેવા છે? આપણા કઈ કાકા મામા માસી દીકરા છે એની અંદર નથી, છતાં આપણે તો એમાં માતાજીઓ તો ખૂબ ઇન્વોલ્વ થઈ જાય સિરિયલોમાં. તો અહીંયા એ જ ભગવાન કહે છે કે ભાઈ આપણે આત્મા છીએ, આપણે શરીર નથી. શરીરનો જે કઈ સુખ દુઃખ ચાલે છે એ ઠીક છે ભાઈ, પ્રકૃતિ દ્વારા, ભૌતિક પ્રકૃતિ દ્વારા શરીરનું સર્જન થયું છે અને કર્મો મુજબ આપણે ભોગવી લઈએ, પણ ભાઈ મારે એની અંદર લેવા દેવાનું. હું તો આત્મા છું અને મારું કામ છે કૃષ્ણની સેવા કરવી. આટલું જાણી લઈએ તો ભગવાન કહે છે કે ખરેખર સત્યને જુએ છે. હે ભારત, જેવી રીતે એકલો સૂર્ય બ્રહ્માંડને પ્રકાશિત કરે છે, તેવી રીતે શરીરમાં રહેલો એક આત્મા સમગ્ર શરીરને ચેતનવંતી કરે છે, પ્રકાશિત કરે છે. ભગવાન અહીંયા આત્માના ગુણોને વર્ણવે છે કે આત્મા એક કહેવાય ને, આપણે આત્માની સાઈઝ જોઈ હતી. કેવડી સાઈઝ છે? કેવડી સાઈઝ છે આત્માની? વાળના અગ્રભાગ 10,000. હા, વાળના અગ્રભાગ જે છે એના તમે 10,000 પીસ કરો ને, એમાંથી એક પીસ ઉપાડી લો, એવડી આત્માની સાઈઝ છે. અને એ હૃદયમાં બિરાજે છે. બરાબર છે? અને ત્યાં બેઠા બેઠા આખા શરીરને એ ચેતનવંતું કરે છે. તમે ભગવાનનો કહેવાય કે આ કહેવાય ને ઇલેક્ટ્રિકલ સોર્સ. જો અમે બધા ડોક્ટરો ભણીએ ને તો અમને એમાં ભણાવવામાં આવે કે એવી નોડ હોય છે, એસએ નોડ હોય છે. અહીંયા ઉષા માતાજી છે ને એને ખબર હશે, વંદિતા માતાજીને ખબર હશે કે હાર્ટની જે મુવમેન્ટ થાય છે, રેગ્યુલાઇઝ કરે છે, તો એમાં એક કહેવાય ઇલેક્ટ્રિકલ ઇમ્પલ્સ આવે છે, એમાં એક જાતનો પાવર આવે છે, એમાં એક જાતનો કરંટ આવે છે કે એના કારણે હાર્ટ છે રેગ્યુલરલી એ પુશ આઉટ કરી શકે છે બ્લડને, એસએ નોડ, એવી નોડ. પણ એક્ઝેક્ટલી એ જે એમાં પાવર સ્ટેશન છે ક્યાં છે, બરાબર, એ સાયન્સ શોધી શકતું નથી. ભાઈ એ ખરેખર પાવર આવ્યો ક્યાંથી? ક્યાં આપણે શું કે આપણે ચાર્જિંગ કરવા જવું પડે છે આપણી શરીરને, કે હાલો 2 કલાક ચાર્જિંગ કરી લઈએ એટલે હાર્ટ બરોબર કામ કરે. તો પાવર આવે ક્યાંથી? કોઈ એક વસ્તુ તમે બતાવો આ પ્રકૃતિમાં. એક સામાન્ય આપણે પાણીની મોટર હોય એ પણ કહેવાય જીબી ના પાવર વગર ચાલતી નથી. તો આપણું હૃદય છે એ કન્ટિન્યુઅસ વર્કિંગ કરે 60 વર્ષ, 70 વર્ષ, અને 1 મિનિટના બ્રેક લીધા વગર. એ બ્રેક લઈ લે એટલે કામ પૂરું. બરાબર ને? તો કેટલો ફ્લો આપે છે, કેટલી શક્તિ ક્યાંથી આવે છે? તો ભગવાન કહે છે કે એ જે આત્મા છે ને એ આખા શરીરને છે ને એ પ્રકાશિત કરી રહ્યું છે. પણ મેડિકલ સાયન્સ હજી ત્યાં સુધી પહોંચ્યું જ નથી. એસએ નોડ, એવી નોડની વાતો કરે છે, પણ એક્ઝેક્ટલી એને પાવર કોણ આપે છે? કોણે શોધી જ નથી શકતા. જે મનુષ્યો જ્ઞાનના નેત્રોથી શરીર તથા શરીરના જ્ઞાતાની વચ્ચેનો જે ભેદ જોવે છે, જો બરાબર, જ્ઞાનના નેત્રો. જયારે ભગવદ ગીતા વાંચો, ભક્તોનો સંકરો, તો તમારી દ્રષ્ટિ છે ચેન્જ થઈ જાય. તમે શરીર અને શરીરનો જ્ઞાતા કોણ કોણ? તો કે એક તો શરીરનો જ્ઞાતા હું છું, આત્મા, અને બીજો જ્ઞાતા છે એ પરમાત્મા છે. આનો ભેદ આપણે જોવાનો છે. ઘણા બધા એમ કે આત્મા અને પરમાત્મા એક જ છે, અદ્વૈતવાદ છે આખો. આત્મા અને પરમાત્મા એક,
પ્રકૃતિ ને પુરુષ એક, પ્રકૃતિ ને ચેતના એક, એક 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 અદ્વૈતવાદ. ભગવાન કહે છે જે એના ભેદને જુએ છે, ભૌતિક પ્રકૃતિના બંધનમાંથી મુક્ત થવાની પ્રક્રિયાને પણ જાણે છે. કઈ રીતના આમાંથી નીકળવાનું આપણે હમણાં જોઈ લીધું. તો એ પરમ ધ્યેયની પ્રાપ્તિ કરે છે. પરમ ધ્યેય કયો પરમ ધ્યેય છે? ગોલોક વૃંદાવન ધામ, કૃષ્ણની સેવા કરવી. એટલે બધા માટે એક જ સોલ્યુશન છે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. આ એક સોલ્યુશન છે. ચૈતન્ય મહાપ્રભુ આવે છે, બરાબર, કળિયુગની અંદર. શું કામ આવે છે? કૃષ્ણ ઓલરેડી દ્વાપર યુગમાં આવી ગયા, ભગવદ ગીતા આપી ગયા, આપણને બધું સમજાવી ગયા છે, ડિટેલમાં સમજાવી ગયા. છતાં આપણે ભગવદ ગીતા ખોલવી જ નથી ને આપણે ભગવદ ગીતા નો સાર લેવો જ નથી ને આપણે ભક્તિ કરવી જ નથી. કૃષ્ણએ કીધું સર્વ ધર્માન પરિત્યાજ્ય જે મામેકમ શરણમ વ્રજો અહમ ત્વમ સ્વરૂપ આપી ગયો મોક્ષયિષ્યામિ મા શુચિ. તું ચિંતા ના કરીશ. તને એમ લાગે કે તું બહુ પાપી છો, તારા બધા પાપનો હું નાશ કરી નાખીશ, તું ખાલી મારા શરણે તો આવી જા. પણ જવું જ નથી આપણે તો. એટલે ચૈતન્ય મહાપ્રભુ કળિયુગમાં 550 વર્ષ પહેલા આવે છે. કઈ વાંધો નહીં, તમારાથી એ નથી થતું, તમે ખાલી હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરો ને, એમ કરતા કરતા તમે પ્યુરિફાય થશો તો તમે જઈ શકશો. બરાબર. રાધાજી છે કૃષ્ણને વિનંતી કરે છે, આપણે આની પહેલા પણ ચર્ચા થઈ ગઈ. એટલે ભગવાન છે એ બરાબર કૃષ્ણને પણ જાણવું હતું કે રાધાજીનો ભાવ શું છે, રાધા મને આટલો બધો કઈ રીતના પ્રેમ કરે છે, કેમ પ્રેમ, મારે એ ભાવને જાણવું છે. એટલે રાધાજીનો ભાવ, રાધાજીનો વર્ણ અને કૃષ્ણ સ્વયં જ્યારે આવે ચૈતન્ય મહાપ્રભુ સ્વરૂપે, તો એમાં રાધા અને કૃષ્ણ બંને છે. બરાબર છે. અને એક ખૂબ જ દયાનો અવતાર છે. શું કામ દયાનો અવતાર છે? કારણ કે એમાં કૃષ્ણની દયા તો છે ચૈતન્ય મહાપ્રભુમાં, પણ આમાં સૌથી મહત્વનું છે કે એમાં રાધા માતાજીની દયા છે. જયારે માતાની દયા હોય ને એટલે એમાં કઈ ઘટે નહીં. તમને બધાને ખબર છે, આપણે આની પહેલા પણ ચર્ચા થઈ ગઈ. માં ખૂબ દયાળુ, ખૂબ દયાળુ હોય. બાળક ગંધારું હોય, મળમૂત્ર વાળું હોય તો માં તેડી લે. પિતા જેમ કે ભાઈ આને થોડું લઈ લે ને થોડો સાફ કરીને દે મને, પણ માં છે એ સાફ કરી દે. ચૈતન્ય મહાપ્રભુમાં બંને છે. શું કામ આપણે ચૈતન્ય મહાપ્રભુના શરણે જઈએ? કારણ કે એ ઈઝી છે. બરાબર. એટલે ભગવાન ચૈતન્ય આવે છે, લોર્ડ ચૈતન્ય આવે છે કે કળિયુગની અંદર કોઈ રસ્તો નથી, કોઈ રસ્તો નથી. બરાબર છે. તો તમે બધા જરૂરથી હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરો, ચૈતન્ય મહાપ્રભુ નિત્યાનંદ પ્રભુના શરણે જઈએ અને આપણે આ જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્રમાંથી છૂટી શકીએ. એ એક જ રસ્તો છે, બીજો કોઈ રસ્તો નથી. ઓકે. આ સાથે મારી વાણીને અહીં વિરામ આપું છું. તમે બધાએ મને ખૂબ શાંતિપૂર્વક સાંભળ્યું. તમારો બધાનો ખૂબ આભાર. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ એવરીવન. થેન્ક યુ બધાનો ખૂબ ખૂબ આભાર. ચલો આપણે સાથે મળીને હરે કૃષ્ણ સાથે મળીને એક જોબ કરી લઈએ. તમે બધા તમારું માઇક ને ચાલુ કરો, અનમ્યુટ કરો અને વિડીયો ઓન કરો. યસ અજય પ્લીઝ.